తమాదిపురుషం తమహం వజామి అద్వైతమచ్యుతమనాదిమనంతరూపం ఆద్యం పురాణ పురుషం నవ యౌవనం చ వేదేషు దుర్లభమదుర్లభమాత్మభక్తౌ గోవిందమాదిపురుషం తమహం వజామి. పంతాస్తు కోటిశతవత్సర సంప్రగమ్యో వాయోరథాపి మనసో మునిపుంగవానాం సోప్యస్తి యత్ ప్రపదసిమ్న్య విచింద్య దత్వే గోవిందమాదిపురుషం తమహం భజామి. ఏకోప్యసౌ రచయితుం జగదండ కోటిం యచ్చక్తిరస్తి జగదండ చయాయదంతః అండాంతరస్త పరమాణు చయాంతరస్తం గోవిందమాదిపురుషం తమహం భజామి. యద్భావభావితదియో మనుజాస్తతైవ సంప్రాప్య రూపమహిమాసనయానభూషాః సూక్తైర్యమేవ నిగమప్రతితైస్తువంతి గోవిందమాదిపురుషం తమహం భజామి. ఆనందచిన్మయరసప్రతిభావితాభిః తాభిర్య ఏవ నిజరూపతయా కళాభిః గోళోక ఏవ నివసత్యఖిలాత్మభూతో గోవిందమాదిపురుషం తమహం భజామి. ప్రేమాంజనచ్చురిత భక్తి విలోచనేన సంతః సదైవ హృదయేషు విలోకయంతి యం శ్యామ సుందరమచింత్య గుణస్వరూపం గోవిందమాదిపురుషం తమహం భజామి. రామాదిమూర్తిషు కళా నియమేన తిష్టన్ నానావతారమకరోత్ భువనేషు కింతు కృష్ణ స్వయం సమభవత్ పరమః కుమార్యో గోవిందమాదిపురుషం తమహం భజామి. యస్య ప్రభా ప్రభవతో జగదండ కోటి కోటిష్వశేషవసుదాది విభూతి భిన్నం తద్బ్రహ్మ నిష్కలమనంతమశేషభూతం గోవిందమాదిపురుషం తమహం భజామి. మాయా హి యస్య జగదండ శతాని సూతే త్రైగుణ్య తద్విషయ వేద వితాయమానా సత్వావలంబి పరసత్వం విశుద్ధ సత్వం గోవిందమాదిపురుషం తమహం భజామి. ఆనంద చిన్మయ రసాత్మతయా మనస్సు య ప్రాణినాం ప్రతిఫలం స్మర. స్వస్తి శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వంశీ విభూషితకరం నవనీరదా పీతాంబర అరుణ బింబ ఫల ధృష్ట పూర్ణేందు సుందర ముఖ కృష్ణ పరం కిమపి తవమహం కృష్ణ త్వదీ
पद पंकज बज रन्ति अद्यै विशतु मानस प्रयाण समय कफवात पित्त कंठावरोधन विधो स्मरण कुत राधे राधे गोविंद गोविंद राधे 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 पुकारिए पावन राधे राधे गो राधे राधे गोविंद गोविंद राधे राधे गोविंद राधे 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 गोविंद गोविंद राधे राधे राधे
Radhe Radhe कृष्ण कन्हैया लाल करारविंदेन पदारविंदम् मुखारविंदे विनिवे वटस्य पत्रस्य पुटे शयन बालं मुकुन्दं मनसा स्मरामि श्रीकृष्ण वरगोकुलेश गोकुलेश गोपाल गो जिह्वे पिबस्वं अमृतमे तदेव गोविंद इति गोप्यः प्रगायन्त्यः प्रलपन्त्यश्च चित्रधारा रुरुदुः सुस्वरं राजन् कृष्णदर्शनलालसा श्री सुखदेव जी महाराज श्री बाल कृष्ण लाल की जय श्री गोवर्धन नाथ की जय सदगुरु भगवान भगवान परम कृपालु परमात्मा भगवान श्री हरि द्वारकाधीश जेमनी परम कृपा थी अने शुभ चरित संतोना आशीर्वाद थी पुण्य सलीला भगवती भागीरथी मां गंगानी गोद में बेसी परम पूज्य प्रिय धर्मदास बापू ના શુભ સંકલ્પને કેન્દ્રમાં રાખી આટલા લોકો
ગંગાને કાંઠે માં ભગવતી ભાગીરથીની ગોદમાં બેસી કથારૂપી ભગવતીની પૂજામાં આપણે સૌ સંમિલિત થયા છીએ. કથાના સાત સોપાનમાં આજે સાતમા સોપાન ઉપર આપણે સૌ જ્યારે સંમિલિત થયા છીએ તો અહીંયા બેઠેલા બધા જ લોકોને મારા ભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, ઓમ નમઃ શિવાય, જય ગિરનારી. આ કથા શું છે? જીવનમાં મારો નિજી અને વ્યક્તિગત અનુભવ એવો છે, આ કથા સાધના છે, આ કથા ઉપાસના છે. સનત કુમારોને પૂછ્યું કથા શું, તો એનો જવાબ સનત કુમારો એવો આપ્યો, અમે તો માત્ર કથા જીવિકા માટે નથી કરતા, આજીવિકા માટે નથી કરતા, જીવન માટે કરીએ. જબ કથા નહીં હોતી તબ આત્મા થક જાતા હૈ, જબ કથા હોતી તો આત્મા થકતા નહીં. તમારા અને મારા જીવનનો શ્વાસ કથા બની જાય. જીવનમાં જ્યારે આપણો શ્વાસ કથા બની જશે, ગોવિંદ જરાય છેટો નથી. કીડીના પગમાં બાંધેલી ઝાંઝરી પણ મારા ગોવિંદને હંભળાય છે. ગજરાજનો હાદ પણ ભગવાનને હંભળાય છે. એના હરવા કાન છે, બહુ હરવા. અંતર્યામી સમસ્તાનામ ભાવં જાનાતિ મસ, સૌના મનના ભાવને મારો ગોવિંદ ઓળખી જાય છે. આ દુનિયામાં મા પાસે પણ માંગવું પડે છે, માગ્યા વિના માય ન આપે, પણ એક પરમેશ્વર એવો છે જે માગ્યા વિનાનું આપી દે છે. એક પરમેશ્વર, પણ આપણે એના માટે શું કરીએ છીએ? યે સંસાર દુઃખાલય હૈ, ઇસ સંસાર મેં દુઃખ કે અતિરિક્ત કુછ નહીં. સંસારના કોઈ પણ સંબંધને તમે જોઈ લો, દુઃખ છે, વ્યાધિ છે, પીડા છે, મનમાં એક કસક છે. દુઃખની આ દરિયાની વચ્ચે સુખની એક નાનકડી એવી વીરડી હોય તે ભગવાનનું નામ છે. આ નદીને તરવી હોય તો હરિનામની નૌકા પકડવી પડે, કથાની નૌકા પકડવી પડે. જો તમારા હાથમાં કથા અને હરિનામ રૂપી નૌકા હશે, ભલે સા મારશો તો ધીમે ધીમે કાંઠો આવી જશે. જુઓ, કથા કે ભગવાનનું નામ હું સાંસારિક દુઃખને હટાવવા માટે નથી કહેતો, ઊંધું ન માનતા, ઉલટાનું જેના ઉપર ભગવાનની કૃપા હોય ને, ભગવાન એનો સંસાર બાળી નાખે છે. મીરાબાઈનો સંસાર બાળ્યો ભગવાન, નરસૈયાનો સંસાર બાળ્યો. મેરા મુજ મે કુછ નહીં જો લાગત હૈ તો, તેરા તુજકો સોંપ દે ક્યા લાગત હૈ. મીરાબાઈએ પોતાનું બધું જ અર્પણ બરાબર ગોવિંદને કર્યું છે. રોય છે ગોપી, શ્રી કૃષ્ણને, ગોવિંદને ગોપીઓએ બધું જ અર્પણ કર્યું.
તમ વિચારો તો ખરા, જે મા બાપે 11 વર્ષ અને 52 દિવસનો ગોવિંદને કર્યો એ લાગણીના તાર કેટલા જોડાઈ ગયા છે. તોય જ્યારે સમય આવ્યો, ટાણું આવ્યું, ત્યારે ગોવિંદે જવું પડ્યું છે. શ્રી કૃષ્ણ ભગવાન એટલે ભગવાન નથી, કારણ કે એની પાસે બધું છે. કૃષ્ણ ભગવાન એટલે છે કે ટાણે એને છોડતા આવ્યું છે. કૃષ્ણ ને ગોપીઓ કો પકડા હૈ, કૃષ્ણ ને બાબા નંદ કો પકડા હૈ, કૃષ્ણ ને મૈયા યશોદા કો પકડા હૈ, ઇસલી વો મહાન નહીં હૈ. સમય આતે ઉસે છોડ દિયા તો કહું છું પ્રેમીઓ ભોળા મજા છે દૂર રહેવાનું. કહું છું પ્રેમીઓ ભોળા કૃષ્ણ સમીપ સંતાપ છે જા જા મજા છે દૂર રહેવાનું. સમીપ સંતાપ છે જા જા મજા છે. કહું છું પ્રેમીઓ ભોળા. એક રાજા, એક દેવતા, એક ગુરુ, આ બનાથી અંતર બનાવી રાખવું, બહુ નજીક ન જવું. એક અગ્નિ, અગ્નિની બહુ નજીક જશો તો એ બાળશ, અગ્નિથી બહુ દૂર વયા જશો તો એ તમને હૂંફ નહીં આપે. પણ અગ્નિથી એક ડિસ્ટન્સ બનાવીને, એક અંતર બનાવીને તમે રહેશો તો એનો પ્રકાશ પણ તમને મળશે, એની હૂંફ પણ તમને મળશે, અને દજારશે પણ નહીં. ગુરુ હોય, સંત હોય, સૂર્યનારાયણ હોય, અગ્નિ હોય, એમાં એક મર્યાદા રાખવી. ઉગે આકાશમાં ભાનુ કમળનું મુખડું મલકાય, ઉગે આકાશમાં ભાનુ કમળનું મુખ મલકાય, રવિને સ્પર્શવા કરતા રવિને સ્પર્શવા કરતા મજા છે દૂર રહેવાનું. રવિને સ્પર્શવા કરતા મજા છે દૂર રહે. ગોપીઓ ને ભગવાન કો પકડા હૈ, લેકિન કૃષ્ણ ને સમય આતે જેવા 11 વર્ષ અને 52 દિવસ ના વ્રજમંડળ છોડી દીધું છે અવતાર કાર્ય ને કરવા માટે. ભગવાન જેને બહુ તાકાત આપે ને, બહુ શક્તિ આપે ને, એની હારે જવાબદારીઓ મોટી નાખે. જેટલી મોટી શક્તિ એટલી મોટી જવાબદારી, અને જેટલી મોટી જવાબદારી એવડો મોટો ત્યાગ. આ બધું ભગવાને બધું ગોઠવેલું છે. તમારી જવાબદારીઓ તમને બાંધીને રાખે છે, અને બાંધીને રહેવું એ પણ એક તપ છે. બંધાયેલું રહેવું એ પણ એક તપ છે. કૃષ્ણ
कृष्ण ने गोकुल को छोड़ा, आश्रय देने वाले बाबा नंद को छोड़ा, मानो प्रेम आपवा वाली मां यशोदा ने छोड़ी छे प्रभु। चाल्या छे, एटलू ज नहीं गोपियों ने छोड़ी छे, पकड़वू कला नथी, अने आईथी छोड़ीने गयो एटले भगवाने कई मां बाप नथी माने एवुं नथी, गोपियों ने पोतानी नथी माने एवुं नथी, पण कृष्णए बहु सिफत पूर्वक, બહુ જવાબદારી પૂર્વક સાંસારિક દ્રષ્ટિએ લોકોને બોધ કરાવ્યો છે, માન અપમાન સંયોગ વિયોગ રાગ દ્વેષ આ બધું જ ભગવાનની ઈચ્છાથી થાય છે। જે માણસ આ વિવેક સમજી લે એને જીવનમાં કોઈ દી દુઃખ ના આવે। કૃષ્ણને જેમ ગોપીઓને કે બાબાનંદને કે માં યશોદાને જેટલી કૃષ્ણની યાદ આવે છે એના કરતી અનેક ગણી વધારે કૃષ્ણને બાબાનંદને માં યશોદા યાદ આવે છે। એવું નથી કે એને ભાવના નહોતી, ભાવના હતી, પણ મેં કીધું ને એમ કે ભગવાન જેમ મોટી શક્તિઓ આપે એની સાથે મોટી મર્યાદાઓ આપે છે। ભગવાન કૃષ્ણની, અને યાદ રાખજો એક વસ્તુ ખાસ, જ્યાં ભગવાનની કથા થતી હોય, જ્યાં ભગવાન બેઠા હોય, ત્યાં ભગવાન ગમે એ રૂપમાં આવે આવે આવે, ઓળખતા શીખી જાજો, ઓળખતા શીખી જાજો બાપ। કૃષ્ણને વફાદાર રહેવાનું છે। આ સંસારના બધા જ સંબંધો ક્યાંક ને ક્યાંક તમને મને દુઃખ આપશે, પણ ભગવાનને એક શબ્દ કહેવાનો છે, સુણીએ જે તેરે ના દગમે કમા નિરભ કર મે નિરભ કર મર જા નિરભ કર મે ફૂલ જસ દિલ તેરા કદી મે દુખા નિરભ કર મે સંસારનો કોઈ વ્યક્તિ પોતાના પાત્ર માટે આ ગીત ગાય, તમારા ભાવને તમારા પ્રેમને સંસારમાં લગાડો એના કરતા ભગવાન કૃષ્ણ માટે ગાઓ, ભગવાન કૃષ્ણ માટે એ તમને ઉદ્ધારિત કરશે। કૃષ્ણ ઇસલિયે ભગવાન નહીં હૈ ક્યોંકિ ઉસને લોગો કો પકડા, કૃષ્ણ ઇસલિયે ભગવાન હૈ સમય આતે ઉસને છોડા, ઓર છોડા હૈ તો ગોપીઓ કે સુખ કે લિયે છોડા, બાબા નંદ કે સુખ કે લિયે ઋણાનું બંધ પૂરું થયું। આ દુનિયામાં જેટલા ખેલ છે ને એ બધા ઋણાનું બંધ ઉપર છે, ભગવાનને કહેવાનું છે, હે ભગવાન હું તમને ભૂલું નહીં, સદા તમારી સાથે રહું। શ્રી કૃષ્ણ ભગવાન રુક્મિણીને સ્વીકારે છે પત્નીના રૂપમાં। રુક્મિણીએ પત્ર લખ્યો તો એ પત્રમાં ગઈકાલે આપણે ચર્ચા નથી કરી, કારણ કે તુરંત આપણે ગઈકાલે સંત સભા પણ હતી। રુક્મિણીને લખ્યા છે, श्रुत्वा गुणान् भुवन सुन्दर शृण्वता निर्विश्य कर्ण विवरे हर तुङ्गता
रूपं दृशं दृशिमतं अखिलार्थलाभं त्वय्यच्युताचित् त्वय्यच्युता विशति चित्तपपत्रकम् રુકમણી જી કહે છે, હે ઠાકોરજી, હે ભગવાન, હે દ્વારકાધીશ, મે તમને જોયા નથી, પણ શ્રુત્વા તમારા ગુણોની ચર્ચા મે સાંભળી છે. જેના ગુણોની ચર્ચા સાંભળીને જેની અંદર અનુરાગ થાય તો વિચારો એ ભગવાન કેટલા મહાન હશે. આજથી 5-5.5 હજાર વર્ષ પહેલા મારા ગોવિંદે વાહણી વગાડી અને એ વાંસળીની ધૂન આજે સૌના મનમાં હોય તો તમે વિચારો એ વ્યક્તિત્વ કેટલું મહાન હશે. ત્રીજી પેઢી યાદ નથી રાખતી, ચોથી પેઢી યાદ નથી રાખતી. શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતા, હે ગોવિંદ, અમે તારા ગુણગાન સાંભળ્યા છે, તમારી અંદર અમને ભાવ થયો છે, મોહ થયો છે. રુકમી, રુકમરથ, રુકમમાલી, રુકમબાહુ, રુકમકેશ નામના ભીષ્મકના 5 દીકરા છે. એક દીકરી છે રુકમિણી. એમાં એક દીકરાનું નામ જે રુકમી છે, એ રુકમી શિશુપાલનો મિત્ર છે. રુકમિણીને પૂછા વિનાનું શિશુપાલ એની બેનના લગ્ન, રુકમી એની બેનના લગ્ન શિશુપાલ સાથે નક્કી કરે છે. પૂછ્યું નથી. શાસ્ત્રના નિયમ પ્રમાણે એ કન્યાને પૂછવામાં આવે, એના પિતા પૂછે. ક્યાંક ને ક્યાંક ભીષ્મકને ખબર પડી ગઈ છે કે દીકરીની ઈચ્છા વિરુદ્ધ છે. ભીષ્મકે દીકરીને પૂછ્યું કે બેટા, પણ અંતઃના ભાવને જાણી ગયા કે દ્વારકાનાથ મનમાં વસે પડે છે. ઘણો સમજાવ્યો પણ પેલો માન્યો નહીં, મેં વચન આપી દીધું છે. બરાબર, રુકમિણીએ પત્ર લખ્યો છે, મહારાજ તમે મારું હરણ કરો. કુંડિનપુર માં ભવાની માતાજીનું મંદિર, મંદિરેથી તમે મારું હરણ કરજો. લઈને ભગવાન આવ્યા છે રથ, રુકમિણીજીનું હરણ કર્યું છે, માધવપુર આવી અને ત્યાં વિવાહ થયા છે. આવી કથા છે. બંનેના દિવ્ય દાંપત્યના યોગે શ્રી કૃષ્ણ અને રુકમિણીનું પેલું સંતાન પ્રદ્યુમ્નજી મહારાજ પ્રગટ. બોલીએ પ્રદ્યુમ્નજી મહારાજ. આ પ્રદ્યુમ્ન કોણ છે? ભગવાન કૃષ્ણ અને કામદેવની વચ્ચે યુદ્ધ થયું છે. પૂનમના દિવસે પૂર્ણ ચંદ્રમાનું પૂર્ણ પ્રતિબિંબ પૂર્ણ સરોવરમાં પડી રહ્યું છે. કામદેવ અને ભગવાનની વચ્ચે શરત લાગી કે પૂર્ણિમાને દિવસે ગોપીઓની હારે તમે રાસ રમતા હો ત્યારે આપણે યુદ્ધ કરીશું. હું જો તમને હરાવી દઉં, કામદેવ કે, તો તમે મારા દીકરા. કૃષ્ણ કે, હું તને હરાવું તો કે હું તમારો દીકરો. 5-7 વર્ષનું બાળક ગોપીઓની હારે રાસ રમે છે, એમાં કામદેવ હારી ગયો છે. આવી કથા છે. કામદેવ આવી અને ભગવાન કૃષ્ણના ચરણમાં પડ્યો. હે મહારાજ, હું તમારું પુત્રત્વ સ્વીકારું છું. અને એ કામદેવ રુકમિણીજીથી પ્રદ્યુમ્ન તરીકે પ્રગટ્યા છે. આ કામદેવ મહાદેવના ત્રીજા લોચનમાં બળીને ભસ્મ થયો હતો. એની પત્ની રતિ આવીને ભગવાન મહાદેવ પાસે માગ્યું છે, હે મહાદેવ, મારા પતિને તમે મને પાછો આપો. ત્યારે મહાદેવ વચન આપે, જબ યદુવંશ કૃષ્ણ અવતાર,
होइहि हरन महामहि भा कृष्ण तनय होइहि पति तोरा बचन अन्यथा होइहि न हे रति तने तारो पति सदेहे द्वापर युगमां भगवान कृष्ण जरे बाबा नंदना नेहड़े आवे समय आवे जरे द्वारका ना अधिपति थसे इना दीकरा तरीके तारो पति तने पाछो मळशे अन ए प्रद्युम्न जी महाराज प्रगट थया छे श्री सुखदेव जी महाराज राजा परीक्षित ने सावधान करता कहे छे काम जो ए धर्मनी मर्यादामां रहे तो काम असुर नथी ए काम देव छे પ્રભુના અનેક લગ્નની કથા કહી સત્યા ભદ્રા લક્ષ્મણા મિત્રવિંદા આદિ આઠ પટરાણીઓ છે ભગવાનની 16108 રાણીઓ છે અને એમાં એકવાર ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં પોતાની સુધર્મા નામની સભામાં બેઠા છે અને એમાં એક યાદવ આવ્યો છે સત્રાજિત આનું નામ છે ગણામાં મોટો મણિ ધારણ કર્યો છે 100 સૂર્ય સમાન એ મણિનું તેજ છે આખે આખી દ્વારકા નગરી આશ્ચર્યચકિત થઈ ગઈ ભગવાને પોતાની ઉપાસનાના ફળ સ્વરૂપે યાદવના મણિ આપ્યો હતો સ્યમંતક મણિ આનું નામ છે અને મણિ આપતા ભગવાને વરદાન આપીને કીધું કે સૂર્યોદયનું પહેલું કિરણ આ મણિ ઉપર પડે તો પાંચ મોટા પટારા કેટલા પાંચ મોટા પટારા હોનાથી ભરાઈ જાય ભાગવતમાં જોકે માત્રા લખી છે કે એટલા તોલા નથી કિલો નથી મણ છે મણના મોઢે સુનો આવે છે એક જગ્યાએ કથા કરી હું નીચે ઉતર્યો તો એક શ્રોતાએ મારો હાથ પકડ્યો મહારાજ એક પ્રશ્ન છે મેં કીધું બોલો ને શું હતું તો કે આ મણી ક્યાં મળે બોલો ના કલિયુગના માણસને સરળતાથી દ્રવ્ય ક્યાં મળે એમાં હંમેશા ભાવ હોય છે આ દુનિયાનો ક્રમ જુઓ આખી જિંદગી એ મેળવવામાં ગુમાવી દે છે જેને ભેગું લઈ જ જવાનું નથી જેને ભેગું લઈ જવાનું હોય એના માટે માણસ મહેનત કરે છે જે ભેગું નથી લઈ જવાનું એને માટે મહેનત કરે છે ભગવાન કૃષ્ણે યાદવને કહ્યું હે યાદવ તમારા ગળામાં મણી છે એ મણી તમે દ્વારકાના રાજ ખજાનામાં જમા કરાવી દો તમારે જેટલું હોનું જોશે અમે આપશું પણ સિક્યુરિટી પર્પઝથી આ તમારા ઘરમાંથી કોઈક ચોરી જાય તો પછી રાજ્યની જવાબદારી આવશે તમે ફરિયાદ લઈને અમારી પાસે આવશો અમારે એને ગોતવો પડશે તમે રાજ ખજાનામાં મણીને જમા કરાવો સત્રાજિત ભગવાન કૃષ્ણને મેણું મારે છે હે કૃષ્ણ નાનો હતો ત્યારે ચોરીની આદત હતી ને હજી ચોરીની આદત ગઈ નથી કોકની હારી વસ્તુ ભાળી નથી એમાં નજર નાખી નથી કૃષ્ણ ભગવાનને મનમાં સંકોચ થયો કારણ મેં સલાહ ક્યાં આપી ઘણી જગ્યાએ તમે સલાહ આપો ને તો એ પણ માણસને ઊંધું દેખાય જે તમે એના હિતમાં કહેતા હોય એને અહિત લાગે યાદવ ગયો છે સંયોગ વશાત એનો જ પિતરાય ભાઈ એના ઘરમાંથી મણી ચોરીને વયો ગયો ઘરમાં મણી ન જોયો એટલે સત્રાજીતે સીધું લાંછન લગાડ્યું કૃષ્ણ ઉપર સુધર્મા નામની સભામાં આવી અને ચિલ્લાવા લાગ્યો કૃષ્ણ ઉપર આક્ષેપ મૂકવા લાગ્યો હે કૃષ્ણ તારી નજર હતી તું જ લઈ ગયો કૃષ્ણ ભગવાન કે મને એ મણી વિશે કઈ ખબર નહીં તું હી લઈ ગયા ભગવાન કૃષ્ણ
હવે નક્કી કરે છે જ્યાં સુધી મણી સોંપી અને યાદવના હાથમાં ન સોંપી દઉં ત્યાં સુધી મને જપ નહીં મળે. કૃષ્ણ બહાર નીકળ્યા. રુક્મિણીએ ભગવાન કૃષ્ણ પાસે વચન લીધું, ભગવાન મને વચન આપો કે આ મણી ગમે ત્યાંથી ગોતીનાના હાથમાં તમે આપશો અને એના માટે તમારે જે કરવું પડે એ કરો. અને એ સમયે વસુદેવજી મહારાજે અનુષ્ઠાન કર્યું છે માતાજીનું, જગદંબાનું અનુષ્ઠાન કર્યું. મારો છોકરો નિર્દોષ સાબિત થાય તો નવરાત્રિનું અનુષ્ઠાન કર્યું છે. ભાગવતમાં ઉલ્લેખ છે, દેવી ભાગવતમાં પણ આ કથા આવે છે. માડી અમે તારી રે કૃપાથી ડગલા માંડતા રે, માડી અમે તારી માડી અમે તારી રે કૃપાથી ડગલા માંડતા રે, અમને દુનિયાની કનકાઈ માના હો ઢણારે, મારી દુનિયાની મારી અમને દુનિયાની તારી રે દયાથી ડગલા માંડતા રે, માડી અમે તારી રે દયાથી ડગલા આઈ કેવા કેવા વેશે.
મોગલ આવે હે નવરાત્ર મુગા કેવા કેવા વેશે હતો કેવા કેવા વેશે મોગલ આવે તારે હાથ હેમ ના કડા જળું બેન લટું મોકળી લાંબી માં હાથ હેમ ના કડા જળું બેન મોકળી લાંબી માં થોડી લટું જણન જણન ઝાંઝર જમકે ઝાંઝર જમકે ખણણ ખણણ ખાંદી માં ખણણ ખણ હે મોડી જણન નણન ઝાંઝર જમકે ખણણ નણન ખાંદી નવલખું ભેળિયા વાણી હે નવરાત્ર મુગા કેવા કેવા વિશે હતું કેવા કેવા મોગલ આવે હે નવરાત્ર મુગા કેવા કેવા વિશે માનો આશ્રય કર્યો છે, જગદંબાનું અનુષ્ઠાન કર્યું છે. વસુદેવજી મહારાજ દેવી ભાગવતની કથા છે. ભગવાનની દિવ્ય કથા છે. ભગવાને જઈને તપાસ કરી, જંગલમાં એક યાદવનો મૃતદેહ મળ્યો છે. સત્રાજીતનો પિતરાય ભાઈ છે. ત્યાંથી આગળ ચાલતા એક મરેલો સિંહ જોયો. યાદવને સિંહે મારી નાખ્યો, પણ સિંહને એક વિશાળ કાય શરીરવાળા પ્રાણીએ માર્યો હોય એવું લાગે છે. જે પોટલીમાં મણી બાંધ્યો હતો એ પોટલી ત્યાં પડી છે, પણ મણી નથી. ભગવાન કૃષ્ણ સમજી ગયા પેલું પ્રાણી એને લઈ ગયું છે. લોહીના ધબ્બાવાળા પગ મોટા મોટા જોયા, જઈને ગુફાની પાસે ઉભા રહ્યા. જઈને ગુફામાં જોયું, હેમના હિંડોળા ઉપર એક કન્યા હાથમાં મણીને લઈને ઝૂલે છે. ભગવાન દ્વારકાધીશે હાથ જોડીને વિનંતી કરી, દેવી તમારા હાથમાં જે મણી છે એ મણી મને આપો. અજાણ્યા વ્યક્તિને જોઈને પેલા દેવી રડવા લાગ્યા છે. મનમાં વિચારે હવે શું કરવું. અંદર એ દેવીના પિતાજી એટલે જાંબવાનો દીકરીના રડવાનો અવાજ સાંભળીને બહાર આવે છે. કોણ છો તમે? હાથ જોડીને ભગવાન કહે, હું દ્વારકાધીશ કૃષ્ણ છું. આ મણીની ચોરીનું ખોટું આળ મારા ઉપર આવ્યું છે. આ મણી મને જોઈએ છે.
બોલે આ મણી હું કઈ મફતો મફત નથી લઈ આવ્યો, કોકને મારીને લઈ આવ્યો. હે દ્વારકાધીશ, જો તમારે આ મણી જોતો હોય તો મારી યારે દ્વંદ્વ યુદ્ધ કરો. તમે જીતો તમે મણી લઈ જજો, હું જીતીશ તો હું લઈ જઈશ. હાથથી હાથ, પગથી પગ, માથાથી માથા ભટકાવા લાગ્યા. 17 દિવસ સુધી યુદ્ધ આવ્યું છે. ન જાંબવાન હારે છે, ન કૃષ્ણ હારે છે, પણ ભગવાન ઠાકોરજી 17 દિવસ સુધી એની સામે ટકી રહ્યા. એટલે જાંબવાનને લાગ્યું સતયુગમાં હું હતો, ત્રેતામાં હતો, આ દ્વાપરમાં છું, પણ અત્યાર સુધી આ જાંબવાનને કોઈ એક કલાક નો ટકી શકે, એની જગ્યા 17 દી ટકી ગયો, તા કોઈ જેવો તેવો છે? જાંબવાને પ્રશ્ન કર્યો, મહારાજ કોણ છો તમે? ભગવાન હસવા લાગ્યા. જાંબવાન ઓળખી ન શક્યો, કોણ મહારાજ? બોલે તમે જેની હારે યુદ્ધ, જેના માટે યુદ્ધ કરેલું, યુદ્ધની સભામાં તમે વડીલ તરીકે જેની ભેગા રહ્યા, એ હું પોતે. નીલાંબુજ શ્યામ લકો મન, ભગવાને પોતાનું મૂળ રૂપ બતાવ્યું છે રામ, કારણ કે પૂર્ણ છે, ગમે ત્યારે ગમે રૂપ લઈ શકે. નીલાંબુજ શ્યામ લકો સીતા સમારોપિત વાન ભાગ પાણો મહા સાયક ચારુ ચાપં નમામિ રામં રઘુવંશન. ભગવાન રામ રાઘવના રૂપમાં દર્શન આપ્યા છે. લાકડીની જેમ જાંબવાન એના પગમાં પડી ગયા. હે ગોવિંદ, પેલા કહેવાય તમે કોણ છો? ભગવાને એને ઉચક્યા છે, ભગવાને વિનંતી કરી, તમે મારા ભક્ત છો, અને તમારા ભગવાન ઉપર ચોરીનું ખોટું આળ આવ્યું છે. આ મણી મને આપો, ગમે તે થાય, આ મણી મારે એના માલિક સુધી પહોંચાડી દેવો છે, એટલે હું જવાબદારીમાંથી છૂટતો. જાંબવાન કે મહારાજ, તમે જવાબદારીમાંથી મુક્ત થઈ જશો, મારી જવાબદારીનું શું? મણી તો હું તમને આપો નહીં, કારણ કે મણી મેં મારી દીકરીને આપી દીધો છે. શાસ્ત્રનો નિયમ કે દીકરીને એ વસ્તુ આપી દો પછી એની પાસેથી લેવાય નહીં. પણ એક વિચાર જાંબવાનના મનમાં આવ્યો, જાંબવતી પાસે, દીકરી પાસે જઈ જાંબવાને પૂછ્યું, કંઈકમાં કંઈક કાનમાં પૂછ્યું, શાનમાં પૂછ્યું, જેવું પૂછ્યું એટલે જાંબવતી શર્માના નીચું જોઈ ગયા. ભગવાનની પાસે જાંબવાન આવ્યા છે, હાથ જોડીને વિનંતી કરે, નાથ મણી તમને મળે, એક શરત છે, મણીની હારે જે બીજું આપવું એ તમે સ્વીકારવું પડે. શું? બોલે મારી કન્યાનું હું કન્યાદાન કરું, એ તમને દાનમાં આપી દઉં, મારી ઉપર એક જવાબદારી છે, મારી ઉંમર થઈ ગઈ છે, યોગ્ય વરની તપાસ હું કરતો હતો, અને ગોવિંદ તમારાથી યોગ્ય વર હોય ક્યાં? ભગવાન દ્વારકાનાથ કહે છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, શ્રીમદ ભગવદ્ ગીતા, યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. ભગવાને ગીતાજીમાં વચન આપ્યું છે, કોઈ માણસ મને પત્ર, પુષ્પ, ફલ કે જલ જો કોઈ ભાવથી અર્પણ કરશે તો હું એનો સ્વીકાર કરું છું. કન્યાદાનમાં મણી અપાયો છે, અને ભગવાન મણી અને દેવીની સાથે ગુફાની બહાર આવ્યા. બધા સૈનિકોએ દ્વારકાધીશના નામનો જયઘોષ કર્યો, બધા દ્વારકામાં આવ્યા. ભગવાન કૃષ્ણને જાંબવતીની પહેલી વહેલી આરતી એમ કહેવાય છે કે રુક્મિણી ઉતારી છે. રુક્મિણીજીએ જાંબવતીને ગૃહ પ્રવેશ કરાવ્યો છે, પણ કૃષ્ણને કીધું કે આ મણી મારા ઘરમાં આવવો જોઈએ નહીં, અત્યારે ને અત્યારે જઈને યાદવને દઈ દો. ભગવાન કૃષ્ણ ત્યાંથી ચાલ્યા છે, સત્રાજીત યાદવના ઘરે આવ્યા, એ મણી સત્રાજીતને સોંપ્યો છે. હે યાદવ,
આ મણી તમે તમારી પાસે રાખો. પેલા યાદવને આખી આખી વાત કરી કે કોણ આની ચોરી કરી ગયું હતું, તમારો જ ભાઈ, અને તમે મારી ઉપર ચોરીનું ખોટું વાળ નાખ્યું. સત્રાદિત યાદવના મનમાં વિચાર થયો, રાજાની સાથે દુશ્મની કરી, મેં ચોરીનું ખોટું વાળ નાખ્યું, હવે આ મણી મને ન ખપે. સત્રાજીતે લઈને દ્વારકાનાથના ચરણોમાં એ મણી પાછું મૂકીને વિનંતી કરી, હે ગોવિંદ, હવે આ મણી તમે રાખો. ના ભાઈ ના, કાલ ઉઠીને દુનિયાને એવું લાગશે કે મેં માથે રહીને ચોરી કરાવી, મેં જ પાછો આપ્યો અને મેં જ લઈ લીધો, એવું મારે કરવું નથી. હાથ જોડી અને ઉભા છે. સત્રાદિત યાદવ એની દીકરી છે જેનું નામ છે સત્યભામા, એને જઈને કાનમાં કંઈક પૂછ્યું, આવીને ગોવિંદને કહ્યું, મહારાજ તમે મણી ન લો પણ મારી દીકરી હું તમને દાનમાં આપું છું. ભગવાને એનો સ્વીકાર કર્યો અને કન્યાદાનમાં હતો એનો એ મણી બીજી વાર દાનમાં અપાયો છે. ભગવાન આવ્યા છે. આ ભગવાનના અનેક લગ્ન કેવી રીતે થયા એની કથા છે. એક વાર ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન, ઉદ્ધવજી બધા સાથે જતા હતા, એમાં નદીની વચ્ચે એક શ્વેત વસ્ત્રવાળી દેવી એક પગ ઉપર તપશ્ચર્યા કરે છે. ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું કે અર્જુન જાઓ પૂછો આ દેવી કોણ છે અને તપ શું કામ કરે છે. અર્જુને જઈ અને પૂછ્યું દેવીને, દેવી તમે કોણ છો અને શું કામ તપ કરો છો. ત્યારે દેવી બોલ્યા છે, હું સૂર્યની દીકરી યમના છું. યમ અને યમના સૂર્ય પુત્ર છે અને પુત્રીઓ છે. આ બંને અને હજી એની સંતતિ છે. સુરતમાં જે તાપી વહે છે એ સૂર્ય તનયા છે. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા મારતંડ સંભૂતમ તન્નમામિ. શનિ મહારાજ સૂર્યના દીકરા છે. યમ યમના અને શનિ ભાંડુડા થાય. અશ્વિની કુમાર પણ કુંતાથી ભગવાન સૂર્યનારાયણે કર્ણને પણ ઉત્પન્ન કર્યા છે. સુરતમાં આ બધા છે. સુરતમાં જે મોજ ને આનંદ છે ને આના પ્રતાપે સૂર્યનારાયણનો આ બધો વંશ છે. ભગવાનની દિવ્ય કથા છે. પાંચ આ બધા સંતાનોમાંથી યમ અને યમના શ્યામા છે અને બાકીના બધા ગૌર છે. આવી કથા છે. શનિ મહારાજ પણ સૂર્યપુત્ર છે. ભગવાન યમનાજીને પાર્થ અર્જુન પૂછે છે અને અર્જુન એનો જવાબ લઈને ભગવાન ઠાકોરજી પાસે આવે છે. મહારાજ સૂર્ય તનૈયા કાલિંદી છે, યમના છે, અને તપ એટલા માટે કરે છે કારણ કે ભગવાન વિષ્ણુનો અવતાર દ્વાપર યુગમાં થવાનો છે અને એ અવતાર સાથે પત્ની બનીને રહેવા માટે તપ કરી રહી છે. ભગવાન કૃષ્ણએ કીધું, જાઓ અર્જુન, જઈને યમનાને કહી દો એનું તપ આજે પૂરું થયું. ભગવાન પોતે યમનાને સ્વીકારવા આવ્યા. કાલિંદી કી લહેર લહેર મેં કાલિંદી કી લહેર લહેર સી કાલિંદી
કમલિંદ લહેર લહેર સે કમલિંદ લહેર લહેર સે જગ સે પ્રીતિ લગાઈ રાધાના પર સુખદા રાધાના રાધાના પર રટ રટ જન્મ બિતાઈ રટ રટ જન્મ બિતાઈ રટ રટ જન્મ બિતાઈ રસિક સંતન કે દર્શ હી પાઉં રસિક સંતન કે દર્શ હી પાઉં રસિક સંતન કે દર્શ હી પાઉં રસિક જગ સે પ્રીતિ હટાઈ રાધા રમ સુખદાન રાધા કાલિંદી કી લહેર લહેર કાલિંદી માને યમુના બાપુ હાચું કહું આમ તો મન નથી થતું કે આજે કથા વિરામ કરીએ હા મને ખબર નથી કે તમને હરિદ્વાર યાદ આવશે કે કેમ પણ અમે બહુ આનંદ કર્યો છે બાપુ અહીંયા આ સતત પાંચમી કથા છે સતત એક દિના અંતરાય વિના પાંચમી એટલે આમ ગણો ને તો એક કલાકની રજા વિના 35-37 દીથી કથાઓ આલે છે પણ મને અહીંયા કથામાં બાપુ મજા બહુ આવી છે કુછ ચીજે એસી હોતી હૈ બાપુ મારે 125 ઉપર કથાઓ થઈ ગઈ પણ એમાંથી 24-25 કથાઓમાં ગંગાને કાંઠે મેં કરી છે ભગવાનની કૃપાથી આપ સૌ સંતોના પ્રેમ અને લાગણીના આશીર્વાદથી હવે તો કેવું છે કથા ન હોય તો થાક લાગે કથા હોય તો આનંદિત થવાય ક્યુંકિ એ કથા અમારા બિઝનેસ નહીં હે મહારાજ એ કથા અમારા શ્વાસ છે જેમ સંસારની કોઈ વસ્તુ કે વ્યક્તિમાં તમને અનુરાગ હોય એના વિના જીવી ન શકાય એમ આ કથા એ ભક્તોનો પ્રાણ છે આ કથા એ ભક્તોનો સાર છે ગમ હે યા ખુશી હે તું મેરી જિંદગી હે ગમ હે યા ખુશી હૈ તું
गम है या खुशी है तू मेरी जिंदगी तू मेरी जिंदगी गम है या खुशी है तू जो वही मूवी नो सॉन्ग પ્રેમી એની પ્રેમિકા માટે ગાતો હોય પણ જો પ્રેમી એની પ્રેમિકા માટે ગાઈને ભાવ ઉત્પન્ન કરાવે તો આ તો જગતના બાપ હાટું આપણે ગાઈશ. આહા, અને એક વાત યાદ રાખજો, સુર હોય કે સ્વર હોય કે શબ્દ હોય, લૌકિક માટે ગાશો ને તો કદાચ લોકો રાજી થશે, જગત રાજી થશે, પણ જ્યારે એનું એ ગીત મારા જગદીશ માટે ગાશો, મારો ગોવિંદ રાજી થશે. કૃષ્ણ ગાય, ગોપીઓ માટે ગાય. અને હજી એકવાર અગેન કહી દઉં કે અહીંયા ગોપી અને કૃષ્ણ એટલે કોઈ શરીરનો ભાવ, શરીરનો પ્રેમ તમે જોતા નહીં, આ તો પરમની ઉપાસનાની વાત છે. યે કોઈ પ્યાર હે कोई प्यार है करके डर रही है तू मेरी जिंदगी तू मेरी जिंदगी गम है या खुशी મીરાબાઈએ ગાયું છે, રાધાએ ગાયું છે, નરસૈયાએ ગાયું છે, તુકારામે ગાયું છે, મારા નામ દેવે ગાયું છે. અને દુનિયાની દ્રષ્ટિએ બાપુ લોકો એના ગાંડા કીધા છે, ડાયા નથી કીધા. રાજપાટને ઠેબુ મારીને ભરતરી હાલતા થઈ જાય. શ્લોક બોલી ભરતરી હાલતા થઈ ગયા છે. ફરી એકવાર પ્રેમ શબ્દ, ઈશ્ક શબ્દ કે ભાવ શબ્દ ને નેગેટિવ નહીં લેતા, કારણ કે અલગ લીલામાં આવી જશે. રાધા મોહન શરણ સત્યમ શિવમ સુંદર સત્યમ શિવમ સુંદર ઈશ્વર સત્ય હૈ સત્ય હી શિવ હૈ સુંદર હૈ સત્યમ શિવમ સુંદર સત્યમ શિવમ સુંદર સત્યમ શિવમ સુંદર સત્યમ શિવમ સુંદર સુંદર સત્યમ શિવમ સુંદરમ
भगवान की दिव्य कथा को सुखदेव जी ने वर्णित किया। भगवान ने अनेक विध लग्नों कर्या छे। 16,000 कन्याओं ने भगवान ने एक राजा ना चंगुल माथी मुक्त करावे छे। कन्याओं ए भगवान द्वारकाधीश ने पगे लागी ने स्तुति वंदना करी छे। हे गोविंद, કોઈ બાપ હવે અમને અમારી એની દીકરીના રૂપમાં અમને નહીં સ્વીકારે, કોઈ વ્યક્તિ કોઈ પુરુષ હવે અમને પત્નીના રૂપમાં નહીં સ્વીકારે, હવે અમારે મૃત્યુ સ્વીકારવું રહ્યું। ભગવાન દ્વારકાધીશે કહ્યું, હે દેવી, ચિંતા ના કરો, તમને કોઈ પૂછે કે તમારો પતિ કોણ, કહી દેજો દ્વારકાધીશ મારો પતિ છે। આ ઔદાર્ય ભગવાન, ભગવાને વિચાર્યું, જો આ કન્યાઓને હું જીવતી નહીં રાખું તો મને સ્ત્રીની હત્યાનું પાપ લાગશે, કદાચ આ કન્યાઓને હું એના હાલ ઉપર મૂકી દઈશ તો એને પોતાની ઉદરપૂર્તિ માટે અધર્મનો આશ્રય કરવો પડશે, અને એટલા માટે ભગવાને પછી એ કન્યાઓનો સ્વીકાર કર્યો। આવી કથા છે। ભગવાન યોગેશ્વર છે, ભગવાન ભોગી નથી। સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સાવધાન કરતા કહે છે, ભગવાને અનેકવિધ લગ્ન સમાજની સુરક્ષા માટે કર્યા, યહાં કોઈ ભોગ કા ભાવ નહીં। દરેક રાણીથી 10-10 દીકરાઓને એક એક દીકરી થઈ છે, કુલ આંકડો 1,61,000 થાય। આ ઐશ્વર્ય માત્ર કૃષ્ણ કરી શકે પ્રભુ। કૃષ્ણ એ કોઈ વ્યક્તિ ન સમજતા, કૃષ્ણ એક તત્વ છે। પૂર્ણતા બતાવી છે ભગવાન શ્રી કૃષ્ણ। પૂર્ણેન્દુ સુંદર મુખ અરવિંદ કૃષ્ણાપરમ કિમપિ તત્વમહં ન જાનિ, કૃષ્ણાપરમ કૃષ્ણ તત્વ છે, કૃષ્ણ ભગવત્તા છે, કૃષ્ણ કોઈ વ્યક્તિ નથી। ભગવાનના એ ગૃહસ્થાશ્રમને જોવા માટે એમ કહેવાય છે દેવર્ષિ નારદ પરીક્ષા કરવા આવ્યા, પણ એ પણ સમજી ગયા। એક અધ્યાયમાં દુર્ગ રાજાના ઉદ્ધારની કથા કહી, દાઉજીના પરાક્રમનું વર્ણન કરી, સાંબ જે જાંબવતીનો દીકરો છે એના લગ્ન દુર્યોધનની દીકરી લક્ષ્મણાની હારે થયા છે, આ કથા કહી છે। ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોના રાજસૂય યજ્ઞમાં સંકલ્પ કરવા જાય છે, રાજસૂય યજ્ઞની કંકોત્રી લઈ દેવર્ષિ નારદ સુધર્મા ધામની સભામાં આવ્યા છે, ભગવાનને પાંડવોનું આમંત્રણ આપ્યું છે, સહકુટુંબ બધાને નિમંત્રણ આપ્યું, ભગવાન શ્રીહરિ પાંડવોના રાજસૂય યજ્ઞમાં ગયા છે।
પણ એ પહેલા ભગવાન શ્રી કૃષ્ણે જરાસંધનો વધ ભીમસેન દ્વારા કરાવ્યો છે. પાંડવોના રાજસૂયયજ્ઞમાં બધી જ તૈયારીઓ થઈ ગઈ છે, બધી વ્યવસ્થાઓ સોંપાઈ ગઈ, મેનેજમેન્ટ સારામાં સારું સોંપાઈ ગયું છે. તે કૃષ્ણએ અર્જુનને પૂછ્યું કે હે અર્જુન, આ અવડા મોટા યજ્ઞમાં અમારી સેવા શું? 16,108 રાણીઓ સાથે ભગવાન આવેલા. પૂછ્યું કે અમારે શું સેવા કરવાની? તે અર્જુને હસતા હસતા કીધું, જે સેવા કોઈને ન હો પાણી હોય કૃષ્ણ, તમે ખરો. એને ખબર હતી કે બધી સેવાઓ સોંપાઈ ગઈ છે, જે સેવા કોઈને નથી સોંપાણી એ તમે કરો. ભગવાન કૃષ્ણ કે વાંધો નહીં, પંગત લાગી છે, બધા જમી લીધા. જમીન ઉભા ઉભા જ્યાં ઉભા થતા હતા બધા મહેમાનો, ભગવાન શ્રી કૃષ્ણએ એઠા પતરાવાળા ઉપાડવાની સેવા ઠાકોરજીએ સ્વીકારી છે. 16,108 રાણીઓ ભગવાનની હારે એઠા પતરાવાળા લોકોના ઉપાડે છે. યજ્ઞ પૂર્ણ થયો અને યજ્ઞમાં અગ્ર પૂજા કોની કરવી, પહેલી પૂજા કોની કરવી, આ પ્રશ્ન થયો છે. પાંડવ પક્ષે નક્કી કરી અને પાંડવોએ કીધું પહેલી વહેલી પૂજા અમારે ભગવાન દ્વારકાધીશ કૃષ્ણની કરવી છે. એનો વિરોધ કરવા માટે શિશુપાલ આવ્યો છે, ન બોલવાના વેણ બોલવા લાગ્યો છે કૃષ્ણને. એક વસ્તુ યાદ રાખજો, તમારા બાવડામાં બળ હોય અને સાંભળી લ્યો તો સમજવું કૃષ્ણ આપણી અંદર જાગે છે. તમારી અંદર સામર્થ્ય હોય તમે સહન કરી લો, યાદ રાખજો, તમે જ્યારે કોઈ તમારી હારે અન્યાય થાય, તમારી હારે કોઈ ખોટું કરી જાય અને એનો જવાબ તમે જે આપો ને એના કરતા હવાયો મારો ગોવિંદ આપે છે. જો તમે જવાબ દેવા જશો તો ક્યાંક એમાં ઉણપ, ક્યાંક ખામી, ક્યાંક ખોટ રહી જશે, પણ એને માફ કરી જતું કરીને ભગવાનને સોંપી દો. દ્રૌપદીનું ચીરહરણ થયું છે, ચીરહરણ પછી ગોવિંદ એને મળ્યા છે. દ્રૌપદીને કહે છે, દ્રૌપદી તારી અંદર ભભૂકતો ક્રોધ એ અગ્નિ છે, તું અગ્નિની દીકરી છે, યજ્ઞમાંથી ઉત્પન્ન થઈ છે. મને ખબર છે કૌરવો પ્રત્યે તને બહુ આક્રોશ છે, પણ મારી વાત માનીશ? તને મારા ઉપર ભરોસો છે? હા ગોવિંદ, તું માફ કરી દે, તું મારા ઉપર છોડ. દ્રૌપદીની આંખનો ખૂણો ભીનો થયો છે. ગોવિંદ, ભરી સભામાં એક સ્ત્રીનું અપમાન કોઈ કરે ને એને હું માફ કેમ કરું? ત્યારે કૃષ્ણએ દ્રૌપદીને એક બહુ સરસ મજાની વાત કરી છે. દ્રૌપદી, તું જો એને સજા આપીશ તો એની એક મર્યાદા હશે, પણ જો હું સજા આપીશ તો જા દ્રૌપદી દ્વારકાધીશ કૃષ્ણ આજ તને વચન આપે છે, જો તું એને જતા કરી દઈશ તો સમય આવે જવાબ ના આપું તો મારું નામ દ્વારકાધીશ કૃષ્ણ નહીં. કોઈ પણ જીવ સાથે અન્યાય થાય ભગવાન ઉપર છો, અને લગભગ જેને ભગવાન ઉપર છોડ્યું એ બધા તરી ગયા છે. શ્રી સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, હે રાજન, બહુ અદ્ભુત કથા છે ભગવાન શ્રી કૃષ્ણની. નૈમિષારણ્યમાં સૂતના શિરચ્છેદની કથા કહી છે. બ્રાહ્મણોને સાથે રાખી બ્રહ્મહત્યાનું નિવારણ કરાવે છે. આવી કથા છે. ભગવાન શ્રી કૃષ્ણ બહુ અદ્ભુત વ્યક્તિત્વ છે. કૃષ્ણ એક એવું વ્યક્તિત્વ છે જેવી રીતે ડાયમંડ એટલે હીરો, હીરાને દરેક પાસાથી જુઓ તો એ સુંદર જ લાગે, એમ કૃષ્ણને તમે કોઈ પણ પાસાથી જોશો એટલે કૃષ્ણનું સૌંદર્ય દેખાશે. જુઓ,
આજ કથાનો સાતમો દિવસ છે. આજે કથા વિરામ. આમાંથી આજે જવાના કેટલા છે? ટ્રેનની ટિકિટ આજે કેટલાની છે? લગભગ આજે જાય છે. સાચું કેજો, જવાનું મન છે. એમ થાય કે હજી એકાદ દિવસ આમ લંબાઈ જાય તો સારું, પણ ભગવાન કૃષ્ણનો રંગ જેને લાગ્યો, ભાગવતની કથાનો રંગ જેને લાગ્યો, અને આવો રંગ લાગે નહીં હારું. બોલો નારાયણ. જીવના કલ્યાણ માટે, આત્માના આત્યંતિક કલ્યાણ માટે આ રંગ લાગવો જરૂરી છે. નિવૃત્ત તરશઈ રૂપગીયમાન ભવૌષધ શ્રોત્ર મનોભીર. અમારી પાંચ કથાની યાત્રામાં, પાંચેય કથામાં જેણે સાઉન્ડ મેનેજ કર્યું છે, એવો અમારો પૂર્વાંગ નાનો ભાઈ, આજે એનો જન્મદિવસ. જોરદાર તાળીઓથી આપણે એમને. સતત એ અમારી સાથે છે. અને યોગ જુઓ, આજે કથા વિરામ છે પાંચમી. ગંગાને કિનારે આજે હું હરદેવ બાપુને સ્મરણમાં લઉં. અહીંયા જે એને બેસ્ટ રીતે મારા સુધી કોઈ વાત ના આવે, બોલો નારાયણ, આ રીતે એને બધાના રાજી પાસે. હરિઓમ સાઉન્ડ ભાવનગર. જોરદાર તાળીઓ. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, પ્રભુના અનેક વિધ લગ્ન થયા છે, એને દરેક પાસાથી તમે જુઓ તે ભગવાનથી શ્રેષ્ઠ કોઈ દેવ નથી. ગીતાજીના અંતમાં કહ્યું છે, પાંડવો અને કૌરવોના યુદ્ધ પૂરા થાય, યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થવો ધનુર્ધર તત્ર શ્રી વિજય ભૂતિ ધ્રુવા નીતિ. જ્યાં યોગેશ્વર કૃષ્ણ હોય, જ્યાં ધનુર્ધારી અર્જુન હોય, ત્યાં યશ શ્રી હોય, હોય અને હોય જ. પાંડવો જીતી ગયા છે, કૌરવો હારી ગયા છે. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને હજી એક કથા તરફ આગળ લઈ જાય છે. સુખદેવજી કહે છે, મારે એ કથા તરફ તમને લઈ જવા છે જેમાં ભગવાનનું અત્યંત પ્રેમપૂર્ણ મૈત્રીનું ઉદાહરણ છે. કૃષ્ણ સ્યાસીત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમ વિરક્ત ઇન્દ્રિયાધીશ પ્રશાંત પ્રશાંતાત્મા જીતેન્દ્રિય જીતે પોરબંદર નો બ્રાહ્મણ છે, સુદામો એનું નામ છે. હાથ જોડી અને સુખદેવજી મહારાજને પરીક્ષિત પ્રશ્ન કરે, મહારાજ એક પ્રશ્ન છે, શું ભગવાનના કોઈ એક મિત્ર હતા, કોઈ એક સખા હતા? બોલે હા, કૃષ્ણના કોઈ એક મિત્ર છે જેનું નામ છે સુદામા. સુદામા દામ એટલે બંધન, શું એટલે સારું, સારું બંધન એટલે સુદામા. કૃષ્ણને કોક બાંધી એને ગમે છે, પણ બાંધનાર વ્યક્તિ હારો જોઈએ પ્રભુ. સુદામાએ કૃષ્ણને બાંધ્યા છે. કેવી રીતે? ગુરુ મહારાજ સાંદિપનીના આશ્રમમાં કૃષ્ણ અને સુદામા ભણે છે. એમાં એક વાર માં ગુરુ માતા એમ કહે છે, બેટા તમે જઈ અને લાકડા જંગલમાં કાપવા જાઓ, બળતણ ખૂટી ગયું છે. કૃષ્ણ અને સુદામાને બેને એક એક કુવાડી આપી છે,
કૃષ્ણ અને સુદામા બંને જતા હતા. ગુરુ માતાના મનમાં વ્યાધિ થઈ, ચિંતા થઈ, આ છોકરાઓ જંગલમાં આખો દી રહેશે, ખાશે શું? કોઠારમાં જઈ અને માં જુએ છે. એક પોટલી પડી છે, માને એમ લાગ્યું કદાચ છોકરાઓ એ વ્યવસ્થા કરીને આ પોટલીમાં, પોટલી ખોલીને જોયું, એમાં ચણા છે. આશ્રમ બહુ મોટો, કામ કરવા વાળા ઘણા બધા, માને એમ લાગ્યું કે આ છોકરા વાટું કોકે ભાતું તૈયાર કર્યું છે. માએ ભાતું લઈશ, સુદામો મોટો છે, સુદામાને એ સુદામા અહીંયા, ગુરુ માતાને પગે લાગીને સુદામો પૂછે, માં બોલ શું? બેટા આખો દિવસ થશે, તમને બેને ભૂખ લાગશે, તમે ખાશો શું? આ થોડાક ચણા છે દીકરા, ભેગો લેતો જાઓ. અને સુદામા કોઈ સામાન્ય કે ગરીબ બ્રાહ્મણ નથી, યાદ રાખજો. વેદજ્ઞ હે સુદામા, દૈવજ્ઞ હે સુદામા, ભૂત ભવિષ્ય અને વર્તમાન ત્રણેયને જાણવા વાળો છે સુદામા. કૃષ્ણ એનો પરમ મિત્ર છે, પ્રાણથી પણ વાલો કૃષ્ણ છે. પોટલી હાથમાં આવીને સુદામા સમજી ગયો, આ પોટલી નથી, આ દારિદ્ર્ય છે. બોલે, દારિદ્ર્ય શું કામ? તો એની પાછળ કથા છે. આ પોટલી સાંદીપની મુનિના આશ્રમની નહોતી, કે સાંદીપની આશ્રમના કોઠારની નહોતી, આ પોટલી શેની હતી? બાજુના ગામમાં એક ગરીબ વ્યક્તિ, એના છોકરાઓ ભૂખ્યા, બહુ ધનપતિ શેઠને ત્યાં કામ કરી, એક માં પોતાના છોકરા હાટું મુઠી ચણ્યા લઈને જવાની વાત કરે, શેઠ પાસે કોઈ પાત્ર નહોતું, પોટલીમાં બાંધીને ચણા આપ્યા. હરખાતી હરખાતી ઓલી માં, એના છોકરાઓ ભૂખ્યા છે, હાથમાં પોટલી લઈને જાય છે. હાથમાં સરસ મજાની પોટલીને જોઈ એટલે ચોરના મનમાં વિચાર આવ્યો કે આમાં હીરા માણેક મોતી રાખ્યા છે. ઝપટ કરી અને એ પોટલીની ચોરી કરી અને ચોર ભાગ્યા છે. જેના છોકરા છ છ દીથી ભૂખ્યા હોય એ માની આતરડી કકડી છે. માએ હરાપ આપ્યો, જે માણસ આ પોટલીમાં રાખેલા ચણા ખાશે આખી દુનિયાનું દારિદ્ર્યના ભાગમાં આવશે. ચોર જઈ અને સાંદીપની મુનિના આશ્રમની બાજુમાં પોટલી ખોલે, હીરા માણેક મોતીની અપેક્ષા હતી અને નીકળ્યા ચણા ખીજાણા. એટલું મહેનત કરી, એટલા ધોળ્યા, પણ હાથમાં આવ્યા ચણા એટલે એ પોટલીને પાછી બાંધી અને ઘા કરી દીધી. આ પોટલી પડી સાંદીપની મુનિના આશ્રમમાં. એક ઋષિ બાળકે પોટલીને ઉપાડીને જોયું, ચણ્યા છે, લાગ્યું કે કોઠારના ચણ્યા અહીંયા હશે, જઈને કોઠારમાં પધરાવે છે અને એ ચણ્યા માએ સુદામાને આપ્યા છે. સુદામાને ખબર છે કૃષ્ણને બહુ મોટા કામ કરવા છે, જો આ ચણ્યા એના ભાગમાં જશે તો એને જે હોનાની દ્વારકા બનાવવી છે એ બનાવી શકશે, પણ એ દુઃખ મારા કૃષ્ણ ઉપર ન આવે. આમ વિચારીને સુદામા એ ચણ્યા ખાધા છે. લાકડા કાપતા કાપતા બે ભારા ભેગા કર્યા, ચાર ભારા ભેગા કર્યા, એમાં વરસાદ શરૂ થયો. નીચલી ડાળે ઝાડવાની કૃષ્ણ બેઠા છે, ઉપલી ડાળે સુદામો બેઠો છે. ભગવાન કૃષ્ણ સુદામાને પૂછે છે, હે સુદામા, તને ભૂખ લાગી છે? સુદામો કે હા, ભૂખ લાગી એમ કીધું એટલે સુદામાએ સીધી પોટલી ખોલી અને ચણા ખાવા માંડ્યા. કે હમણાં ભૂખ લાગી છે એમ કહીને કહેશે કે ચણા આપ તો કેવી રીતે આપીશ? આમાં ભાગ નથી પડાવવો, આ ચણા, આ દારિદ્ર્ય હું એકલો ખાઈશ. સુદામા
થવા લાગ્યા છે. વરસાદ વધ્યો. કૃષ્ણએ પૂછ્યું, ભાઈ સુદામા, મને ભૂખ બહુ લાગી છે. ગુરુ માતાએ ચણા આપ્યા, એ થોડાક ચણા આપને. સુદામાએ ખાવાનું વધાર્યું. કૃષ્ણ પણ મનમાં સમજે છે, મારો મિત્ર મારા ભાગનું દુઃખ લઈ લે છે. બે મનમાં સમજે છે, ઓલાને એમ થાય કે દુઃખ હું લઈ લઉં, આને એમ થાય હું દુઃખ લઈ લઉં, આને એમ થાય હું દુઃખ લઈ લઉં, પણ સુદામાએ એક દાણો પણ કૃષ્ણના ભાગમાં જવો નથી દીધો. હા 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 સુદામા, તારા જેવો મિત્ર મને મળ્યો, હું ધન્ય થઈ ગયો. યાદ રાખજો, જીવનમાં મિત્ર ભલે એક કરો, પણ એવો કરો જેને ખંભે માથું મૂકીને તમે રડી શકો. હાવત જેવો મિત્ર કરો. સુખનો સમય હોય ત્યારે એ તમારી વાહે રહે, પણ દુઃખનું ટાણું આવે ત્યારે મિત્ર આગળ ખીંચાય. કૃષ્ણની આંખ અત્યારે ભીંજાણી છે. વાહ બ્રાહ્મણ, જુઓ કૃષ્ણે સાબિત કરી દીધું, બ્રાહ્મણ કી યારી મને શેર કી સવારી, બ્રાહ્મણ કી યારી મને શેર કી સવારી. કૃષ્ણએ મિત્ર બનાવ્યો સુદામા, પણ સુદામાનો ત્યાગ કૃષ્ણ કરતા મૂઠી ઉંચેરો થઈ ગયો છે. તમારા ખિસ્સામાં 1 કરોડ પડ્યા હોય અને 50 લાખ દાનમાં દઈ દો, બોલો નારાયણ, આમાં મહાનતા નથી. પણ તમારે ટકનું લાવીને ટકનું ખાતા હોય, કમાઈને 2 રોટલા હજી રોટલા ઉપર બેઠા હોય ને એમાં કોઈક મહેમાન આવે અને માણસ ઊભો થઈ જાય અને એ 2 રોટલા એને ખવડાવી દે, આ બહુ મોટી વાત છે. તમારા ખિસ્સામાં 10 રૂપિયા હોય, કોઈક માણસ દિનહીન દુઃખી તમારી નાજરની સામે આવે, એને જોતું હોય બપોર પછી શું થાય એનો વિચાર કર્યા, 10 રૂપિયા જે કાઢીને આપી દે, મારી દ્રષ્ટિએ ઓલા 1 કરોડ કરતા બહુ મોટા છે. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, સંધ્યા થવા આવી છે, બંને ભાઈઓ હેઠે ઉતર્યા. કૃષ્ણએ સુદામાના ખભે હાથ મૂક્યો છે, મિત્ર તે મને ચણા નો આપ્યા. સુદામાની આંખનો ખૂણો ભીનો થયો છે. મિત્ર તને ભૂખ્યો રાખવો મને ગમે નહીં, પણ મનમાં સમજે છે જો તને ખવડાવ્યું હોત તો બધું દારિદ્ર્ય તારા ઘરમાં આવત, અને મારા હોવા છતાંય મારો મિત્ર દુખી હોય એ મને ગમે. સમય વીત્યો. ટૂંકા ગાળામાં બધી વિદ્યાઓ ભણી કૃષ્ણ ગયા છે દ્વારકા, મથુરા પાછા આવી, પેલા મથુરા આવ્યા છે, પછી મથુરાથી પાછા દ્વારકા ગયા, આવી કથા છે. સુદામા ગયા છે પોરબંદર, આજનું નગર સુદામાપુરી. લાંબો અંતરાલ થઈ ગયો, યુવાન થયા, વિવાહ બંનેના થયા. દ્વારકાનો અધિપતિ હોનાની દ્વારકા જેને ઘેર છે, અને અહીંયા સુદામો ખૂબ વિદ્યાવાન છે, ગુણી છે, જ્ઞાની છે, પણ આ સુદામો એટલો પવિત્ર બ્રાહ્મણ છે આ દેશનો કે જેણે પોતાની વિદ્યાને વેચી નથી. જે વિદ્યા વેચે નહીં ને એને તકલીફ ઘણી આવે, બોલો નારાયણ, પણ એ તકલીફને સંભાળવા માટે વાલા સંતોને ભગવાન મોકલી દે છે, માને મોકલી દે છે, મિત્રોને મોકલી દે છે. ઘણા માણસો એટલા ગરીબ હોય બાપુ કે એની પાસે રૂપિયા સિવાય કાંઈ ન હોય. ઘણા લોકો મેં દુનિયામાં એવા જોયા છે જેની પાસે 1.5 કરોડ અબજો રૂપિયા હોય, પણ કોક ખભે માથું મૂકીને રોવાનો ખભો એને મળે. મારી દ્રષ્ટિએ ગરીબ માણસ છે.
સુદામદેવ ની પત્નીનું નામ છે સુશીલા. સુશીલા અને સંતાનોની સાથે સુદામા રહે પણ સુદામાની પાસે પૈસો નથી. ઘણી વાર સુશીલા એવું કરે, છોકરાઓ દૂધ માંગે તો લોટમાં પાણી મિશ્રિત કરી છોકરાઓને કે બેટા આ દૂધ છે પી લ્યો. અને જ્યારે આ દિવસો સુદામાએ જોયા પછી એની રૂવાડા બેઠા થઈ ગયા છે. આ આટલું દારિદ્ર પણ મનને ટાઢક એવી રીતે વાળે છે. ભલે આવ્યું દારિદ્ર્ય કોઈ વાંધો નથી, પણ મારો મિત્ર તો સુખી છે ને. યાદ રાખજો, જીવનમાં સુખ કે દુઃખ તમારા વ્યવહાર ઉપર રિએક્ટ કરે છે. તમે એને કેવી રીતે લ્યો છો? સુખ અને દુઃખની પરિભાષા. એક ગામડું હતું અને એ ગામમાં એક બહુ મોટા શેઠ રહે, નગરપતિ. આમ તો ગામ જે હતું એનો અધિપતિ, લોકોને જરૂર હોય તો શેઠ પાસે આવે, બહુ રૂપિયા વાળો. લક્ષ્મીજી એની ભેરે. સમય વીત્યો અને શેઠ ભગવાનનો ભગત ખરો. મનમાં વિચારે છે, એક દિવસ શેઠ પોતાના ઘરે જમવા માટે બેઠા છે, સરસ મજવાના પકવાન બન્યા છે, મિષ્ટાન બન્યા છે, જમી અને જાય છે. હારા દિવસો હોય ને તેથી બધું સારું થાય, પણ જેથી માઠા દિવસો શરૂ થાય ત્યારે એ તમને ઈશારો મળી જાય. એક દિવસ શેઠ જમવા બેઠા, દાળમાં નિમક વધી ગયું છે. લક્ષ્મી ગઈ અને પનોતી આવી, આવીને ઘરના ખૂણામાં બેઠી છે. શેઠ જમવા માટે બેઠા છે, એક કોળિયો જ્યાં મોઢામાં નાખ્યો અને ખારો દૂધવા જેવો. શેઠ બોલ્યા, બેટા રસોઈ કોણે બનાવી? કેમ બાપુજી? મેં બનાવી. વહુએ આવીને કીધું, બેટા રસોઈ બહુ સારી થઈ છે. આમ કરીને શેઠ ડાયો માણે જમી લીધા. પાણી પીને શેઠ ઉભા થઈ ગયા છે. મોટો દીકરો જમવા આવ્યો 12:30 વાગે, આવી અને જમવા બેઠો. પેલો કોળિયો જ્યાં મોઢામાં નાખ્યો એટલે ઘડીક તો મનમાં ક્રોધ આવ્યો પણ કઈ બોલ્યો. ઘરમાં પૂછ્યું કે હે બાપુજી જમી લીધા? તે કે હા બાપુજી જમી લીધા. શું બોલ્યા? કે બેટા બેટા રસોઈ બહુ સારી થઈ. છોકરો કે સાચી વાત છે, આજે રસોઈ બહુ સારી થઈ. કોણે બનાવી? ભાભી તમે બનાવી છે? તે કે હા. સારું સારું, કઈ બોલ્યા નહીં. બીજો છોકરો આવ્યો, ત્રીજો છોકરો આવ્યો, બધા જમી લીધા. કોઈ કાંઈ શબ્દ બોલ્યું નહીં. અને છેલ્લે જેણે રસોઈ બનાવી હતી એ જમવા બેઠી, મોઢામાં કોળિયો મૂક્યો. પનોતી બેઠી બેઠી ખૂણામાંથી આ બધું જોવે છે. પહેલા જ દિવસનો અનુભવ, આખા ઘરમાં કંકાસ ન થયો. અને જે ઘરમાં કંકાસ ન હોય, પનોતી પહેલે જ દિવસે પાછી ફરી ગઈ. જે ઘરમાં એક સુર હોય, એક તાલ હોય, બાપ કે એમ દીકરા હાલતા હોય, આખો પરિવાર એકના શબ્દ ઉપર હાલતો હોય, પનોતી પણ એનું કઈ બગાડી શકે નહીં. ભગવાનના ભક્ત હો, જીવનમાં કષ્ટ આવે, માઇન્ડ ઇઝ નેવર પ્રોબ્લેમ. માઇન્ડ સેટ ઇઝ દિમાગ. તમે કોઈ પણ વસ્તુને કયા નજરિયાથી જોવો છો? બધા બીજ ન્યાજ પડ્યા છે. દ્રષ્ટિકોણ તમારો કયો છે? ભગવાન આંખ બધાને આપે છે પણ દ્રષ્ટિ કોઈક કોઈકને જ આપે છે. દ્રષ્ટિકોણ શુદ્ધ હોય પ્રભુ. એક ગામડામાં એક શેઠ ભગવાનનું બહુ ધર્મ ધ્યાન કરે, દાન કરે, દક્ષિણા કરે. એના નામ એ જ્યાં જાય ત્યાં એના નામનો જયઘોષ થાય. ધર્મ કરે, યજ્ઞ કરે, દાન કરે, તપ કરે, કથાઓ કરે.
પણ એનો એક વાર મેં કીધું ને, હારો નરસો સમય બધાનો થોડો થોડો ક્યારેક ક્યારેક ફરતો રહેતો હોય. શેઠ નો સમય ખરાબ આવ્યો, દાન દક્ષિણા બંધ કર્યા, ધર્માદો બંધ કર્યો, દુનિયાના વખાણ કરવાના બંધ કરી દીધા, હગાવાલા મોઢું ફેરવી જાય, ધ્યાન રાખજો, આનાથી બચીને ચાલજો. બધા મોં ફેરવવા લાગ્યા છે. જ્યારે એનો ધર્મનો ધ્યાનનો સમય હતો ત્યારે એમ કહેવાય કે જ્યાં જ્યાં શેઠ હાલે એની વાહે વાહે, એની આને આગળ આગળ મારો નારાયણ હોય. શેઠ હાલે ને તો એના બે પગલા નહીં, એના ચાર પગલા દેખાય, બે એના ને બે નારાયણના. પણ હવે સમય બદલાયો, આજુબાજુ જોયું, હગાવાલા નથી, ઈષ્ટ મિત્રો નથી, વખાણ કરવા વાળા નથી, દાન વખતે મોટી મોટી વાતો કરતા હોય એ લોકો નથી, ઘરના હગાવાલા પણ દૂર થઈ ગયા છે. પણ શેઠના મનમાં વિચાર આવ્યો, બધા કદાચ મારો સાથ મૂકી દે, મારો નારાયણ મારો સાથ મૂકશે નહીં. આગળ હાલ્યો જતો હતો એટલે વાહે ફરી અને જોયું, બે જ ડગલા દેખાણા, ચાર ડગલા દેખાણા નહીં. અને આંખ ભગવાનની સામે કરી, ભગવાન આ દુનિયા તો સ્વાર્થી છે, તું પણ સ્વાર્થી છે. જ્યાં સુધી તારું નામ લેતો હતો, જ્યાં સુધી તારું કામ કરતો હતો, ત્યાં સુધી તું મારી ભેગો હતો, અને હવે તે સાપ છોડી દીધો, એ સમયે કઈ જવાબ આવ્યો નહીં. દિવસો પલટાયા હતા, એના કરતા હારા દિવસો પાછા જીવનમાં આવ્યા. હતા એ ના મિત્રો, હતા એ ના વખાણ કરવા વાળા, હતા એ ના હગા વાળા, હતા એ ના બધા, એની કરતા વધીને આવ્યા. શેઠને હામયું કર્યું છે, સામીયું કરીને શેઠ નીચે ઉતરીને હાલતા થયા. એટલે ઈશ્વરની સામે જોઈને કીધું, તારો ખેલે ગજબનો છે. પાછું વળીને જોયું એટલે બેની જગ્યાએ ચાર ડગલા. પેલો શેઠ ભગવાનની પાસે જઈને ખીજાણો, ભગવાન તું આટલો સ્વાર્થી, જેથી મારી પાસે નહોતું તેથી બે જ પગલા મારા દેખાતા હતા, અને હવે મારી પાસે બધું છે તો તારા બે પગલા તારા પણ એમાં ભળી ગયા. ત્યારે ભગવાન કૃષ્ણ કહે, શેઠ તને હજી ખબર નથી, એ બે પગલા જે દેખાતા હતા ને એ તારા નહોતા, એ મારા હતા, મેં તો તને તેડી રાખ્યો હતો. ભક્ત જ્યારે તકલીફમાં હોય ત્યારે ભગવાન એને તેડી રાખે છે. સુદામાને કૃષ્ણ તેડ્યા છે. અરે દ્વારપાલો કન્હૈયા સે કહે દો, અરે દ્વારપાલો કન્હૈયા સે કહે દો, મિલને સુદામા હરિ બાગયા, મિલને સુદામા હરિ બાગયા હે, ભટકતે ભટકતે ન જાને કહાં સે, ભટકતે ભટકતે ન જાને કહાં સે, મારે શહેર કે હરિ બાગયા, કહે દો અરે દ્વારપાલો કન્હૈયા કહે દો, મિલને સુદામા હરિ બાગયા, મિલને સુદામા હરિ બાગયા હે. સર પે હે પગડી નતન પે હે જામા, બતાવ દો કન્હૈયા કો નામ હે સુદામા, સર પે હે પગડી નતન પે હે જામા,
ચિંતા દુઃખ નૈયા કો નામ હૈ સુદામા બતા દુઃખ નૈયા કો નામ હૈ સુદામા બસ એક બાર મોહન સે જા કર કે કહે દો બસ એક બાર મોહન સે જા કર યે કહે દો મિલને સર પે હે પગડી નતન પે હે જામા બતાઓ દો કનૈયા કો નામ હૈ સુદામા બતા દો કનૈયા કો નામ હૈ સુદામા બસ એક બાર મોહન સે જા કર કે કહે દો બસ એક બાર મોહન સે જા કર યે કહે દો મિલને સખાવત નસીબા ગયો કહે દો અરે દ્વાર પાલો કનૈયા સે કહે દો ઘર મે સુદામા ગરીબા ગયા હૈ સુદામા ગરીબા ગયા મિલને સુદામા સુદામા ગરીબા ગયા હૈ મિલને સુદામા સુદામા ગરીબા શ્રી રાધે મેં નજરો સે પી રહા હું કહીં યે સમા બદલ ન જાય મેં નજરો સે પી રહા હું કહીં યે સમા બદલ ન જાય તું ઝુકાઓ ના નિગાહે કહીં રાત ઢલ ન જાય મેરે જિંદગી કે માલિક મેરે દિલ પે હાથ રખના કહીં આને કી ખુશી મેં તેરી મેરા દમ નિકલ ન જાય દીકરાઓની ને પત્નીની આ હાલત જોઈ અને સુદામાના મનમાં અરેરાટી વ્યાપી છે. સુશીલાએ કહ્યું, હે સ્વામીનાથ, તમારા મિત્ર દ્વારકાના નાથ છે? બોલે, હા. બોલે, જાઓ ને. મેં સાંભળ્યું છે સોનાની દ્વારકા છે, એનો કિલ્લો પણ અભેદ્ય સોનાનો છે, એમાંથી કાંઈક થોડું ખોનું જો આપણને આપશે તો પણ આપણી હાથ પેઢી તરી જશે. સુદામા કહે છે, દેવી મારો મિત્ર છે પણ મરું પણ માગું નહીં. ભારત દેશનો ખુમારી વાળો બ્રાહ્મણ છે. હું હાથ મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. હું હાથ જો મારા બંને ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું અને તું આપી દે એ વાત મને મંજૂર. ત્રણ વાના મુજને મળ્યા અહીંયું મસ્તક હાથ, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માંગ. પગમાં થોડુંક બળ આવ્યું અને સુદામો હાલતો થયો છે.
વળી પાછો દરવાજે જઈ અને પાછો ફર્યો છે. યાદ રાખજો, આ દુનિયામાં સૌથી ખરાબ વસ્તુ હોય તો પરાધીનતા છે, આ દુનિયામાં સૌથી ખરાબ વસ્તુ હોય તો ગરીબી છે. વૈસે સુદામા ગરીબ નહીં હૈ, સુદામા ધનિક હૈ. સુકામ ધનિક છે સુદામો, કારણ કે એની પાસે કૃષ્ણ જેવો મિત્ર છે. મનમાં વિચારે છે હવે શું કરવું, ખાલી હાથે જાઓ તો કૃષ્ણને ખાલી હાથે જાઓ તો હાલ મારો મિત્ર છે, પણ બાળકોને મારે શું અર્પણ કરવું? બધા છોકરાઓને થોડું થોડું કંઈક આપીશ તો તે ઘણું બધું જોશે, હવે શું કરવું? ત્યારે સરસ મજાની પૌવાની પોટલી ફરી એકવાર પોટલી આવી છે. પોટલીમાં પૌવા બાંધી અને સુશીલાજી આપે છે, એને લઈ અને સુદામા હાલ્યા છે. આહા, આ સુદામો પણ એક ગોપી છે. શ્રી રાધિકા પ્યારી હમે તું
हमें तू मिल। कृष्ण कदाच कोई वक्त बापू रड़ियो हो ने तो बे परिस्थिति में रड़ियो छे। એક કૃષ્ણ રાધા માટે રડ્યો છે, બીજું કૃષ્ણ સુદામા માટે રડ્યો છે પ્રભુ। આ શબ્દો છે ને લોકડાઉનના ટાઈમમાં બાપુ રાજુલામ બેઠા બેઠા ઝૂલે બેઠા બેઠા લખ્યા હતા। બોલો નારાયણ। હેમંત જોશી મારે સારો એવો ગાયક છે, જ્યાં મને જરૂર પડી ત્યાં એને ફોન કરીને એની મદદ લીધી। ભગવાન પરમ ઐશ્વર્યશાળી હોવા છતાંય સુદામા માટે રડે છે। સુદામા ચલે એક ડગલું સુદામો હજી હાલ્યો ને આગળ ત્યાં ભગવાન ગોવિંદ 10 ડગલા હાલ્યા છે। આશ્ચર્ય પામ્યો છે સુદામા ચલે। ન સર પે હૈ પગડી ન તન પે હૈ જાન, બતા દો કન્હૈયા કો નામ હૈ સુદા, બતા દો કન્હૈયા કો નામ હૈ સુદા, બસ એક બાર મોહન से जा कर के कह दो, बस एक बार मोहन से जा कर ये कह दो, मिलने सखा बदनसीब गया है, मिलने सखा बदनसीब गया है, अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो, मिलने सुदामा गरीब गया, मिलने सुदामा गरीब गया है। અમુક જગ્યાએ કથાકારો આમ કથામાં એવું કહે કે સુદામાને દ્વારપાળે ધક્કો માર્યો અને પાડી દીધા। બોલો ના, આપણે કોઈનું ખંડન નથી કરતા, પણ જગતનો બાપ દ્વારકાધીશ જે બ્રાહ્મણોને એટલું બધું માન દેતો હોય એના દ્વારપાળો અવિવેકી ન હોય। ભૂદેવને પગે લાગ્યા છે બાપુ દાર દ્વારપાળો, પધારો ભૂદેવ ધન ઘડી ધન ભાગ, આજ અમારી દ્વારકામાં તમારા પગલા, પણ તમે કોણ છો, ક્યાંથી આવો છો, પૂછ્યું છે। કનૈયાને મળવું છે, જવાબ આપે છે, વરદ બંદરથી આવું છું, સુદામો મારું નામ છે, પણ હાલ જોતા એવું લાગતું નથી કે આ કૃષ્ણના મિત્ર હોય, પણ તોય બ્રાહ્મણનું ખોળ્યું છે એટલે અપમાન કરાય નહીં, એટલે એ બ્રાહ્મણને લઈને સરસ મજાના સ્થાન, બાપા અહીંયા બેહો અમે હમણાં આવીએ, હેમના હિંડોળે મારો ગોવિંદ હિચકે છે। દ્વારકાધીશનો જય હો કરી અને નીચું જોઈ દ્વારકાધીશને કહે છે, મહારાજ કોઈ એક બ્રાહ્મણ દેવ આવ્યા છે, હાલ વિચિત્ર છે, ન સર પે હે પગડી ન સર પે હે પગડી ન તન પે હે જામા, બતા દો કન્હૈયા કો હે મહારાજ, અમે એને પૂછ્યું કોને મળવું છે, દ્વારકામાં કોને મળવા આવ્યા છો, ત્યારે એ ભૂદેવ એમ બોલ્યા કે અમારે હેઠું જોઈ ગયા, કારણ કે દ્વારકાધીશ અમારો રાજા અમારો ભગવાન અમારો ધણી એને કનૈયો કહીને કેમ બોલાવવા, એમ કરીને હેઠું જોઈ ગયા। સૈનિકને દ્વારકાધીશ કહે છે, બેટા બોલો કોણ છે, શું નામ છે, શું કીધું? બોલે મહારાજ એણે એમ કીધું અમારે કનૈયાને મળવું છે। કૃષ્ણ અડધા ઉભા થઈ ગયા, શું કીધું, કનૈયાને મળવું છે,
તો નક્કી વ્રજમાંથી કોઈક આવ્યું છે, નક્કી ગોકુળમાંથી આવ્યું છે, અને જો વ્રજ અને ગોકુળમાંથી નથી તો બીજો કોઈ ન હોય, મારો સુદામો જ હોય. શું કીધું મહારાજ? એના હાલ જોતા મને એવું લાગતું નથી કે તમારા મિત્રો, એ માફ કરશો, કારણ કે માથા ઉપર ન પાઘડી છે, શરીર ઉપર ન બરાબર વસ્ત્ર છે, દુબળું પાતળું શરીર છે, પોતળી પહેરી છે, અને સુદામો એનું નામ છે. જ્યાં સુદામો નામ એવું કહ્યું ને, ભગવાન દ્વારકાનાથ દોડતા દોડતા આવ્યા. મારો સુદામો આવ્યો, મારો વિહામો આવ્યો, મારો મિત્ર આવ્યો. પગમાં પગરખા પહેર્યા વિનાના ભગવાન હાલ્યા છે. સુનતે હિ દોડે ચલે આયે મોહન લગાયા ગલે સે સુદામા કો મોહન લગાયા ગલે સે સુદામા કો મોહન સુનતે હિ દોડે ચલે આયે મોહન લગાયા ગલે સે સુદામા કો મોહન લગાયા ગલે સુદામાના પગમાંથી લોહીના ટસિયા ફૂટ્યા છે, ફરફોલા પડી ગયા છે. જિનકે હોઠો પે હસી પાંવ મે છાલે હું પ્રભુ વહી તે ચાહને વાલે હું ચાહને વાલે હોંગે શ્રી રાધે માનો કૃષ્ણ સુદામાને કહેતા હોય, તુમ જીત ગયે હમ હારે, હમ હારે ઓર તુમ જીતે, તુમ જીત ગયે હમ હારે, હમ હારે ઓર તુમ જીતે, જીત ગયે હમ હારે, હમ હારે ઓર તુમ જીતે, તુમ જીત ગયે હમ હારે, હમ હારે ઓર તુમ જીતે, તુમ જીત ગયે લેકિન હમ સા કોઈ હારા ના હોગા, બોલ હમારા હમારા બોલ હમારા ક્યા હોગા,
કૃષ્ણ અને સુદામાનો સંવાદ ચાલે. પીળું પિતાંબર પહેરાવ્યું છે, જૂની પોટડી સાઈડ પર. આમ તો ગંગા અને યમુનાજીના જળથી ભગવાને સ્નાન કરાવ્યું છે. ગંગા જળ અને યમુના જળ આવવામાં મોડું થયું અને શ્યામ સુંદરની આંખમાંથી ગંગા અને જમના વહેવા લાગ્યું છે. બરાબર પે અપને સુદામા બિઠાએ, ચરણ આંસુઓ સે શ્યામ ને ધુલાએ. સુદામા મનમાં વિચાર કરે કે મારો મિત્ર છે હોનાની દ્વારકા, પણ લોભ્યો ભારે. હે હે કૃષ્ણ, આ બધી સોનાની દ્વારકા બધી તારી? તે કે હા મારી. આ બધું હોનાનું? તો કે હા. આમાં ઈંટું છે ઈ? તે કે હોનાની, આપણી જ. કૃષ્ણની આંખમાંનો કહેતી હોય સુદામાને, સુદામા હવે શરમ છોડ, હવે લાજ છોડ, કંઈક માય. એક બાજુથી સુદામા તું એમ કહે છે તું મારો પ્રેમી છે, તું મારો મિત્ર છે, અને બીજી બાજુથી માગતો નથી. યે ભી કોઈ પ્યાર હૈ, યે ભી કોઈ પ્યાર હૈ, યે ભી કોઈ પ્યાર હૈ, યે ભી કોઈ પ્યાર હૈ. કરકે ડર રહે હો મેરી જિંદગી હૈ, ગમ હૈ યા ખુશી. હે સુદામા, તારું જીવન કદાચ દર્દથી ભરેલું હોય કે તારું જીવન મોજથી ભરેલું, પણ સુદામાનું જીવન સુદામાનું નથી, દ્વારકાનાથનું જીવન છે. યાદ રાખજો, આ કળિયુગમાં કદાચ દ્વારકાનાથ આવે ને તો કોઈ દી ચાર શંખ ચક્ર ગદા પદ્મ ધારીને પીળું પિતાંબર ને કાળ ખંભે કાળી કામળી ન આવે, એ પેન્ટ શર્ટ માં જ આવે. ઓળખી લેજો, દુનિયા ઓળખવામાં ભૂલ કરે છે. કોઈક સાધુના વેશમાં આવે, કોઈક સંસારીના વેશમાં આવે, ભગવાનને એટલો સમય નથી કે એ જન્મ લે. પણ એ કોકની અંદર આપણે ત્યાં અવતારોના બાપુ પ્રકાર કીધા છે, અંશાવતાર છે, કલાવતાર છે, આવેશ અવતાર છે. ઘણી વખત ભગવાનને હાવ નાનું કામ કરવું હોય ને તો એ અવતાર લઈને ન આવે, ઓતાર લઈને આવે. આવેશ અવતાર એટલે ઓતાર, આપણી દેશી ભાષા અવતાર નતા. એનો અવતાર તે કે માતાજી આવ્યા છે, હનુમાનજી આવ્યા છે. અવતરવું ઉપરથી ઓતાર શબ્દ છે. કરકે ડર રહે હો મેરી જિંદગી હૈ, તું મેરી જિંદગી હૈ, તું ગમ હૈ યા ખુશી હૈ, તું
मेरी जिंदगी गम है यार। बार बार सुदामा ने कृष्ण को कहा, कृष्ण आ बधु होना तो क्या होना, तो कृष्ण नो हाथ दबावी के क्या ऊंधावला आडावला धंधा नहीं करते, बोलो नारायण આ બધું એમનેમ ભેગું થયું. જો સુદામા તું મારો મિત્ર છો, તારથી હું કઈ છુપાવું નહીં, પણ બધું નીતિના પાયે ભેગું કર્યું છે, આમાંથી એક રૂપિયો નીતિનો નથી. તો હારું બાપા, તો હારું, હું રાજી. હાથ હાથ દિવસ રોકાણા, પણ કૃષ્ણએ હાથ પકડીને એમ ન કીધું કે સુદામા, હા પછી પૂછ્યું, મારી ભાભી શું કરે છે? મજામાં છે છોકરાઓ? કે એકદમ મજામાં, ભણવાનું બરાબર ચાલે છે, ઘરમાં બધી વ્યવસ્થા, અરે ભગવાન ની મહેર છે, કઈ ઘટતું નથી. પણ સુદામો બોલ્યો નહીં, નબળું વેણ બોલ્યો નથી સુદામો. સાત દિવસ પૂરા થયા એટલે સુદામાને કૃષ્ણએ કીધું, હે મિત્ર, તારે ઘરે નથી જવું? સુદામા ઉભા થઈ, રજા લીધી છે દ્વારકાનાથ પાસેથી, ડગલા માંડ્યા છે, થોડા દૂર ગયા દ્વારકાધીશ, એ સુદામા પાછો આવ. સુદામાને એમ લાગ્યું હમણાં કઈક દેહે, બોલ બોલ કનૈયા શું કહેતો હતો? કઈ નહીં, કે આ પીતાંબર પહેર્યું એ મારું છે, બોલી તારી પોતળી પહેરી લે, પીતાંબર મૂકી દે. હારું હારું ભાઈ, પીતાંબર છોડી અને પોતળી ધારણ કરે છે સુદામો. વળી પાછો આવ, એ સુદામા પાછો આવ, શું તો કે આ ગળામાં હોનાના હાર છે એ બધા મારા, તારી રુદ્રાક્ષ માળા પહેરતો જા, હાર મૂકી દે પાછો દ્વારકામાં, હાર મૂકીશ. વળી પાછા સુદામા ચાલ્યા છે. એ સુદામા પાછો આવ. સુદામા પાછા આવ્યા, એ આ પગમાં પગરખા પહેર્યા એ કોના છે? મૂકતો જા, તું તો ઘડા પગે આવ્યો હતો. રુક્મિણીજી આવીને દ્વારકાનાથનો હાથ પકડીને કે સ્વામીનાથ, આ હું કરો છું? રોજ સવારે સૂર્યોદય થાય મંદિરમાં જઈ દીનહીન દુખી માણસોને સોનાના ચાંદીના ગાયોના રૂપિયાના દાન આપણે આપીએ, પગરખાના આપણે દાન આપીએ, આ તમારા મિત્રના પગમાંથી તમે પગરખા કઢાવી નાખો છો? ગોવિંદ, આ લીલા મને સમજાતી નથી. જગતનો બાપ કૃષ્ણ તે દી એમ બોલ્યો હતો, હે દેવી, આ ભારત વર્ષના પવિત્ર ભૂદેવના પગરખા એટલે હું કઢાવું છું, કારણ કે આના પગલા જો મારી દ્વારકામાં પડી જશે ને તો મારા ગયા પછી સાત દિવસની મુદત આ બ્રાહ્મણના ચરણની રજને કારણે મળશે દ્વારકાને, મારી દ્વારકા ધન્ય થઈ જશે. કૃષ્ણ ભગવાન સ્વધામ ગમન કર્યા ને પછી સાત દિવસ સુધી દ્વારકા નથી ડૂબી. મારા વ્યક્તિગત મત સાથે અને મારી વ્યક્તિગત જવાબદારી સાથે વ્યાસપીઠથી હું ઉદ્ઘોષણા કરું છું, એ બ્રાહ્મણ ભારત વર્ષના પવિત્ર બ્રાહ્મણની ચરણ રજને કારણે દ્વારકા સાત દિવસ સુધી ટકી રહી છે. સાત દિવસ ટકાવી રાખી છે સુદામા, કારણ કે સુદામા સાત દિવસ રોકાણ હતો. સાત દિન બીતે હૈ, સુદામા ચલે હૈ પ્રભુ. રસ્તામાં જતો જતો સુદામો વિચારો કરે કે મારો મિત્ર રૂપિયા વાળો બહુ પણ લોભિયો ભરે છે, બોલો નારા. મનમાં ચિંતા વ્યાપી છે, ત્યાં જઈ સુશીલાને હું જવાબ શું આપીશ? મારી પત્ની મને પૂછશે, મને કઈ ન આપ્યું એનું મને દુઃખ નથી, પણ મને દુઃખ એ વાતનું છે કે મારી પત્ની સુશીલાની સામે હું એમ કહીશ કે મારા મિત્રએ કઈ નથી આપ્યું તો મારા મિત્રનું નામ જાશે. મનમાં વિચાર કરે છે, ચાલી અને સુદામદેવ પુનઃ પોરબંદરમાં આવ્યા છે. પોતાની નગરી જ્યાં કુટિયા હતી એ હટીને મોટો હોનાનો મહેલ તૈયાર થયો છે. રાણી અને રાજકુમાર જેવા બાળકો આવીને ભગવાનને સુદામદેવને પગે લાગે છે. સુશીલાજી કહે, હે સ્વામીનાથ, તમે હજી પોરબંદરની બહાર નહીં ગયા હો, દ્વારકાધીશ કૃષ્ણ અહીંયા આવ્યા. આવી અને બધી જ વ્યવસ્થા કરી હોનાનો મહેલ બનાવ્યો, છોકરાઓની આરે હાથ દી રોકાણા અને કીધું, મારો મિત્ર સુદામો આવે તો એને મારા રામ રામ કહેજો. ખફાદાર તેરા ગુનેગાર હું મેં, તુજે મુહ દિખાને કે લાયક નહીં. સુદામાએ, બાપુ એ મહેલમાં પગ નથી મૂક્યો. સુદામો હાલ્યો,
राम नाम के हीरे मोती मैं बिखरावा गली गली, राम नाम के हीरे मोती मैं बिखरावा गली गली, कृष्ण नाम के हीरे मोती मैं बिखरावा गली गली, कृष्ण नाम के हीरे मोती मैं बिखरावा गली गली। ले लो रे कोई राम नाम में शोर मचावा गली, राम जय राम जय जय राम, श्री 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 राम जय राम जय जय राम। ओ राम नाम के हीरे मोती मैं बिखरावा गली गली, राम नाम के हीरे मोती मैं बिखरावा दीवानो, चाहे राधा हो तो भले, चाहे मीरा हो तो भले, चाहे मारो सुदामो हो तो भले, चाहे नरसिंह मेहता हो तो भले, पण एक बार भगवान श्री हरि जनो हाथ पकड़े से ने कोई दी पड़वा दे तो नथी। हाँ, जीवन में कष्ट आवे तकलीफ आवे पण એને હસતા હસતા એ પાર કરી જાય। સુદામદેવ હાલ્યા છે ખરા અર્થમાં ભગવાનના માર્ગે। શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સાવધાન કરતા કહે છે, ભગવાને પ્રભુએ પવવા હર્યા અને ભક્તને તો ભૂપ કર્યા, માટે જીવરાજ પિતાંબર ગુણ ગાય છે। સુદામોજી દ્વારકામાં જીવરાજ પિતાંબર ઓજા એટલે અમારે આપણે દેવકાના અમારા ભાઈ શ્રી અમારા ગુરુદેવના કાકા અને એના ગુરુ પણ ખરા। હેજી એનો મનનો મહેરામણ છલકાય છે, જુઓ સુદામાજી દ્વારકામાં જાય છે। દશમ સ્કંદમાં આ કથા કહી, દશમ સ્કંદને વિરામ આપવામાં આવ્યો। વેદોએ પરમાત્માની સ્તુતિ કરી, જય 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 જામ જિત દોષ ગર્ભિત ગ્રણામ આદિ શ્લોકોમાં। અગિયારમા સ્કંદમાં મુક્તિ લીલા છે, મસ્તક છે, બ્રાહ્મણોના શાપને નિમિત્ત બનાવી અને યદુકુલ ક્ષય થયો। શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને આ કથા કહે છે। પોરબંદર અને દ્વારકાની વચ્ચે પિંડારા નામનું ક્ષેત્ર છે, શાસ્ત્રમાં એને પિંડારક ક્ષેત્ર કહેવાય છે। એ પિંડારક ક્ષેત્રમાં વિશ્વામિત્ર, અસિત, કણાદ, ભૃગુ, અંગિરા, વામનદેવ, કશ્યપ આદિ બધા ભેગા થયા છે અને યાદવ કુમારોએ પરીક્ષા કરી, સ્ત્રીનો વેશ ધારણ કરી સાંભને અને પૂછ્યું કે આના ઉદરમાંથી બાળક થશે, દીકરો થશે કે દીકરી થશે, ત્યારે જવાબ આપે છે ન પુત્રો નાપી વા પુત્રી, ન પુત્ર થશે ન પુત્રી થશે, પણ હે જે કોઈ આના ઉદરમાંથી પ્રગટ થશે તમારા કુળનું નિકંદન કાઢવા વાળું। બ્રાહ્મણોએ યદુકુમારોને શાપ આપ્યો, શાપને નિમિત્ત બનાવીને ભગવાન દ્વારકાધીશ બધા યાદવોને લઈને પ્રભાસમાં જાય છે, આજનું સોમનાથ। પરસ્પર યાદવ કુમારો પેલા મુશળને ઘસી નાખે, એની ઝીણી ભૂકી બને છે, સમુદ્રમાં પધરાવે, એની એરકા નામની વનસ્પતિ થઈ છે, કટકો વધ્યો, માછલું ગળી ગયું, માછલીને જરા નામના પારધીએ પકડ્યું, એમાંથી બાણ બનાવ્યું અને એ બાણ ગોવિંદને લાગ્યું છે। આવી કથા છે। મદિરા પાન કર્યું છે, તીર્થ ક્ષેત્રમાં એનું પાપ લાગ્યું છે,
પરસ્પર એકબીજાના માથા વાઢે છે. કૃષ્ણએ પોતાની નજરે આ બધું જોયું. એક સમયે કૃષ્ણ અને બલભદ્ર બધાને રોકવા ગયા, પણ એના દીકરાના દીકરાઓ અને એના ભત્રીજાઓ કૃષ્ણ અને બલભદ્રને મારવા દોડ્યા છે. આવું લખ્યું છે ભાગવતમાં, સ્પષ્ટ વર્ણન છે. વારુણીમ મદિરામ પીત્વા, કૃષ્ણના જીવનમાં કેટલું દુઃખ વિચારો દોખરા. જન્મતા વેત મા બાપથી દૂર જવું પડ્યું. 11 વર્ષ અને 52 દિવસ જેની લાગણી જ્યાં બંધાઈ છે એવા મા બાપ, એવી ગોપીઓને ભગવાને છોડવા પડ્યા. હગા હાથે મામાને મારવો પડ્યો, જ્યાં બધું હરખું કર્યું એની મથુરા મૂકવી પડી. જે મથુરા વાસીઓને મુક્ત કરાવવા હાટુ કંસને માર્યો, એ જ મથુરા વાળાઓએ એનો વિરોધ કર્યો. આવી કથા, એટલે રણછોડ થયા છે. કાળયવન બાનું છે, પણ અંદરો અંદર મથુરામાં એવી વાતું થવા લાગી કે આ જે દીનો આવ્યો છે ને તે દી આપણે શાંતિથી રહ્યા નથી. કૃષ્ણને એમ લાગ્યું હવે કહી જવાય, એટલે કૃષ્ણ ગયા. સોનાની દ્વારકા બનાવી, આટલો વૈભવ, આટલા સંતાનો, આટલો પદ, આટલી પ્રતિષ્ઠા, આટલો પાવર, પણ જેના અંતકાળે એના છોકરાને છોકરાના છોકરાને નજર સામે મરતા જોયા હોય, આનાથી મોટું બીજું દુઃખ કયું હોય. કૃષ્ણ એટલે ભગવાન નથી કારણ કે એની પાસે દ્વારકા છે. કૃષ્ણ એટલે ભગવાન છે કે ટાણે એને પકડતા આવડે છે અને ટાણે એને છોડતા પણ આવડે છે, એટલે એ ભગવાન છે. ભગવાનની દિવ્ય લીલાનું આસ્વાદન કરાયું છે. દત્તાત્રેયના 24 ગુરુઓની કથા કહી છે 11મા સ્કંદમાં. જેની પાસેથી જે સારું શીખવા મળે શીખી લેવું, આ શીખ આપી છે. શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, રાજન યદુકુલ ક્ષય થયો છે, દ્વાપર યુગ પૂરો થવા આવ્યો અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણારવિંદમાં જરા નામના પારધીએ બાણ માર્યું છે અને ભગવાન એને નિમિત્ત બનાવી વૈકુંઠના વિમાનમાં બેસી અને ભગવાન જાય છે. દારૂકે આવીને હાથ જોડાય, મને પણ ભેગા લેતા જાઓ. પણ કૃષ્ણ કહે, કાળ જાની કેળીએ કાયાના સાથ, કાળી કાળી રાતડીને છાયાના સાથ, કાળ જાની કેળીએ કાયાના સાથ, કાળી કાળી રાતડીને છાયાના સાથ, કાયાના સાથ દે ભલે ભલે, છાયાના સાથ દે ભલે, પોતાના પોતાના વિના સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના, સાથી વિના સંગીના. સુખદેવજી મહારાજ 12મા સ્કંદમાં ભગવાનના સ્વધામ ગમન પછી કળિયુગના દોષો બતાવે છે. નિર્બેજા પૃથ્વી નિરૌષધિ રસા, નીચા મહત્વંગતા, ભાર્યા ભર્તુ વિરોધિની પરરતા, વિપ્રા કુમાર્ગે ગતા, સત્યમ નાસ્તિ તપઃ શૌચમ, દયા દાનમ વિદ્યતે, ઉદરમ ભરિણો જીવા, વરાકા કૂટભા મંદા, સુમંદ મતયઃ મંદ ભાગ્યા યુપદ્રુતા, પાખંડ નિરતા સંતો. ઘણી બધી અઘરી વાતો કરી છે નાથ. કેવી અદભુત કથા છે. આમ સાચું કહું ને જયરાજભાઈ, તો
ખરેખર ઘરે જવું ગમતું નથી. બોલો નારાયણ. રસિયો રૂપાળો રંગ રેલિયો ઘરે જાઉં ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો ઘરે જાઉં મારે માથે છે યમુનાજીની હે ઘરે જાઉં નથી. મારે માથે છે યમુનાજીની હે ઘરે જાઉં ગમતું નથી. મારે માથે છે યમુનાજીની હે ઘરે જાઉં રૂપાળો રંગ રેલિયો ઘરે જાઉં ગમતું નથી. રૂપાળો રંગ રેલિયો ઘરે જાઉં ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો ઘરે જાઉં ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો ઘરે જાઉં મારી દ્રષ્ટિએ યમુનાજી ભક્તિ છે. જેના માથા ઉપર ભક્તિ ચડી જાય ને પછી એને ઘેરે ન ગમે, એને કથાના મંડપમાં જ ગમે. મારે માથે છે યમુનાજીની હેલ રે ઘેરે જાઉં ખેર જા.
જીવનજી નહીં રે જવા દો આજ વનમાં રાતલડી સ્વધામ ગમન કરવાની તૈયારીમાં, પણ કૃષ્ણનું રન એનું જે મન છે એ બાબા નંદના ગોકુળમાં છે, એ બાબા નંદના નેહડે છે. નંદ બાબા ને માતા જશોદાજી સાંભળે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. યશોદાજી સાંભળે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદ બાબાને માતા યશોદાજી સાંભળે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળ. નંદ બાબાને માત યશોદાજી સાંભળે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. સોનારું પાનાહી વાસણ મજાના, સોનારું પાનાહી વાસણ મજાના, સોનાનું પાનાહી વાસણ મજાના, સોનારું પાનાહી વાસણ મજાના. મારા કાંસાની થાળી મારા રહી ગઈ ગોકુળમાં, કાંસાની થાળી મારી
રાજી સાંભરે મમતાની મૂર્તિ મારી ગઈ નંદલાલને માત યશોદાજી સાંભરે મમતા. કૃષ્ણ આવ્યા મથુરામાં બાપુ, પણ એની અમુક અમુક જે હૈયાના હાર જેવી વસ્તુઓ એ બધી ગોકુળમાં રહી ગઈ છે. છપન ભોગના ફળ ધરાય છે, છપન ભોગના ફળ ધરાય છે, છપન ભોગના ફળ ધરાય છે, છપન ભોગ મારી રહી ગઈ ગોકુળમાં. માખણને મિસરી મારી રહી ગઈ ગોકુળમાં. નંદ બાબાની માતા યશોદાજી સાંભરે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળ. નંદલાલાને માત યશોદાજી સાંભરે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. હાથીને ઘોડાઈ ઝૂલે આંબળીએ, હાથીને ઘોડાઈ ઝૂલે આંબળીએ, હાથીને ઘોડાઈ ઝૂલે આંબળીએ, ગાવડી મારી રહી ગઈ ગોકુળમાં. ગોરી ગોરી ગાવડી મારી રહી ગઈ ગોકુળમાં. નંદલાલાની માતા યશોદાજી. અહીંયા બે ભાવ છે, નંદલાલા ને એટલે લાલા ને યશોદાજી. આપણે બીજો ભાવ એવો છે, નંદ બાબા અને માતા યશોદાજી લાલા ને બે થાય. નંદ લાલા યશોદાજ સાંભરે રાધાજીને કેલું કહેજો ધવજી, રાધાજીને કેલું કહેજો ધવજી, રાધાજીને કેલું કહેજો ધવજી, કહેજો ધવજી. હમી ભરી આખડી મારી રહી ગઈ ગોકુળમાં, મારી રહી ગઈ ગોકુળમાં. નંદલાલની માતા યશોદાજી સાંભરે મમતાની મૂર્તિ માં રહી ગઈ ગોકુળમાં. માતા યશોદાજી સાંભરે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. રાજા પરીક્ષિત ને સાવધાન કરતા કહે છે, કલયુગના દોષો નું વર્ણન કર્યું, ભગવાન બ્રાહ્મણોના શાપ ને નિમિત્ત બનાવી પ્રભાસ ક્ષેત્રમાં યદુકુલ ક્ષય કરાવે છે. આ કથા કહી છે. કલિયુગના ઘણા બધા દોષો બતાવ્યા છે, પણ એ દોષોમાં ન જતા આપણે ગુણમાં જઈએ. કલિયુગ કેવલ નામ અધારા, સુમીરી સુમીરી નર ઉતરહી પાર. કલિયુગના ઘણા બધા દોષો છે, પણ કલિયુગનું એક બહુ મોટું સદલક્ષણ એ છે કે ભગવાનનું નામ જપવાથી કોઈ પણ જીવાત્મા મુક્ત થઈ જાય છે. સુત અને શૌનકનો સંવાદ સંવાદ વિરામ તરફ વળ્યો છે, સુખદેવજી અને પરીક્ષિતનો સંવાદ વિરામ તરફ વળ્યો છે, અને ગંગાને કિનારે સંત શ્રી ધરમદાસ બાપુના અને તેમના ગુરુની પ્રીતિ પ્રાપ્તિ માટે થયેલા આ યજ્ઞને પણ આજે કથાનો વિરામ થઈ રહ્યો છે. આવો કથાને વિરામ કરીએ પહેલા.
तस्मै येन विभासितो यमतुलो ज्ञान प्रदीपः पुरा तद्रूपेण च नारदाय मुने कृष्णाय तद्रूपिण योगिन्द्राय तदात्मनाथ भगवत राताय कारुण्यत तत्शुद्धं विमलं विशोकमृतं सत्यं परं धीमहि। हाथ ऊपर करी मुंह बोलाओ एम बोल नमस्तस्मै भगवते नमस्तस्मै भगवते वासुदेवाय साक्षिणे य इदं कृपया कस्मै व्याजचक्षे मुमुक्षवे योगिन्द्राय नमस्तस्मै शुकाय ब्रह्मरूपिणे संसारसर्पदष्टं यो संसारसर्पदष्टं यो विष्णुरातम् अमुमुचत् भवे भवे यथा भक्तिः पादयोस्तव जायते तथा कुरुष्व देवेश नाथस्त्वं नो यत प्रभो नाम संकीर्तनं यस्य सर्वपाप प्रणाशनम् प्रणामो दुःखशमनः तन्नमामि हरिं परम् श्रीहरये नमः श्रीहरये नमः श्रीहरये नमः श्रीहरये नमः। आइए इस कथा को इस सत्र को दोनों को यहाँ विराम देते हैं और भगवान को याद करते हुए कायेन वाचा मनसेन्द्रियैर्वा कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृते स्वभावा बुद्ध्यात्मना वा प्रकृते स्वभावा करोमि यद्यत् सकलं सकलं परस्मै नारायणायेति समर्पयामि नारायणायेति समर्पयामि। इत्येषा वाङ्मयी पूजा श्रीमच्छङ्करपादयो अर्पिता तेन देवेश प्रियतां मे सदाशिव अच्युतं केशवं श्रीरामनारायण श्रीकृष्णदामोदरं श्रीवासुदेवं हरे श्रीधरं माधवं श्रीगोपिकावल्लभं श्रीजानकीनायकं श्रीरामचन्द्रं हरे श्रीरामचन्द्रं हरे। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्ति। नमः पार्वतीपतये हर हर महादेव पवनतनय संकटहरण मंगलमूरतिरूप रामलखन सीता सहित हृदय वसौ सुरभु सियावर रामचंद्र की जय। उमापति महादेव की जय। बोलो भाई सब संतन की जय। बोलो भाई सब संतन की जय। श्री राम चंद्र भगवान। ये कथा विराम हो चुकी है। परम पूज्य गुरु श्री महामंडलेश्वर योगीराज श्री श्री 1008 नारायण दास जी महाराज मौनी बापू इमने प्रसन्न करवा माटे अमारा पूज्य अने प्रिय धर्मदास बापूए आ यज्ञ कर्यो। आ यज्ञ में कदाच कोई ना नाम लेवावाना रही जता होय भगवान हवना ऊपर खूब कृपा करे। एक ब्राह्मण ना दीकरा होवाने नाते गंगा ने किनारे हूँ बधाने खूब आशीर्वाद आपू छू। આમાં જે જે લોકો સહયોગી થાય જયરાજભાઈથી લઈ અને પ્રકાશભાઈને જે બધાના નામ કદાચ મને ખ્યાલ ન હોય અમારે કુંભારિયાની આખી ટીમ જયસુખભાઈને શરૂઆતથી ઘણીવાર એવું પણ બન્યું અમારે અહીંયા ઘણા નથી પણ ખરા એવો અમારો ગિરીશભાઈ અને જે કોઈ કદાચ મારાથી કોઈના નામ રહી જતા હોય એ બધાને હું સ્મરણમાં લઉં છું। પૂજ્ય બાપુના ચરણોમાં પ્રણામ કરી સંતોના ચરણોમાં પ્રણામ કરી આજની
આ કથાને વિરામ આપી. મેં કીધું આ વિરામ છે, પૂરી નથી થતી. કથાનો વિરામ હોઈ શકે, કથા કોઈ દી પૂરી ન થાય, પણ એક વિરામ આપીએ છીએ. ફરી એકવાર ભગવાન જ્યારે યોગ આપણને કરશે ત્યારે ગંગાને કિનારે, અમારે તો દર વર્ષે આવવાનું હોય છે ગંગાને કિનારે, પણ આપ સૌનું ખૂબ ખૂબ ભગવાન શ્રી હરિ તમારું સર્વ પ્રકારે કલ્યાણ કરે, મંગલ કરે, એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી આપના સૌના ઉપર ઠાકોરજી રાજી રહે, એ જ અભ્યર્થના સાથે દો ઘડી હરિનામ સંકીર્તન ઓર ફિર ઉદ્ઘોષ. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, ઓ રાજા રામ સંગીતથી લઈ સાઉન્ડથી લઈ વિડીયોગ્રાફીથી લઈ અને આચાર્ય ગુદેવોથી લઈ મારા મોટા ભાઈ રાકેશભાઈ, અમારા દાદા આચાર્ય શ્રી કપિલ દાદા અને આખી અમારી ટીમ અને મયુર દાદા જેણે 7 દિવસ અહીંયા યજ્ઞનો પણ આનંદ કરાવ્યો, આપ સૌ પ્રત્યે ભગવાન ખૂબ રાજી રહે અને ખૂબ ખૂબ બધાનો સાધુવાદ. આખા બ્રાહ્મણોની મંડળી અહીંયા બેઠા એ બધાને, બધાના કદાચ નામ લેવાના ચૂકાતા હોય તો આપ સૌને મારા હૃદયનો રાજીપા સાથે જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, ઓમ નમઃ શિવાય. હાલો હાલો બોલો ચિત્રકૂટ હનુમાનજી મહારાજની જય. આપણી સભામાં પૂંજ્ય ધ્રુવદાસ બાપુ ગાય પગલા કામરેજ સુરતથી પધારી રહ્યા છે, તો આપ તાલીઓથી આપ સૌ બાપુનું અભિવાદન કરશું. પૂંજ્ય ધ્રુવદાસ બાપુનું સન્માન કરશે ગુરુશ્રી મહામંડલેશ્વર યોગીરાજ 1008 શ્રી મુનિબાપુ. પૂંજ્ય ધ્રુવ બાપુનું સાલ ઓઢાડી અને સન્માન કરશે. તાલીઓથી વધાવશું આપણે. કાળા પ્રભુ જય કાના કાળા.
સર્વ મંગલ મંગ